So the study has shown that when an easy patra is taken, the paravartana becomes too difficult and lengthy. Bhuka wali devi. And when a difficult patra is taken, paravartana turns out to be very easy. એવો અનુભવ થયો છે. એટલે મેં આજે વિચાર્યું આજે એક ડિફિકલ્ટ ટોપિક લે. ડિફિકલ્ટ ઇન ધ સેન્સ ધ સબ્જેક્ટ મેટર ઇઝ લિટલ તાત્વિક ફિલોસોફી ઇન્વોલ્વિંગ જૈન ટર્મિનોલોજીસ, more in Gujarati and less in English. But believe me, the Paravartana will be very easy. Vachanamrut, Ank 759, 759, Samvat 1953. પ્રાણી માત્રને દુઃખ અપ્રિય હોવા છતાં વળી તે મટાડવાના અર્થે તેનું પ્રયત્ન છતાં તે દુઃખ મટતું નથી, તો પછી તે દુઃખ ટળવાનો કોઈ ઉપાય જ નહીં એમ સમજાય છે. કેમ કે બધાનો પ્રયત્ન નિષ્ફળ જાય તે વાત નિરુપાય જ હોવી જોઈએ એમ અત્રે આ શંકા થાય છે. તેનું સમાધાન આ પ્રમાણે છે. દુઃખનું સ્વરૂપ યથાર્થ ન સમજાવવાથી તે થવાના મૂળ કારણ શું છે અને તે શાથી મટી શકે તે યથાર્થ ન સમજાવવાથી દુઃખ મટાડવા સંબંધીનું તેમનું પ્રયત્ન સ્વરૂપથી અયથાર્થ હોવાથી દુઃખ મટી શકતું નથી. એક વખત અંધકાર, ડાર્કનેસ, ભગવાન પાસે આવ્યો અને કમ્પ્લેન કરવા લાગ્યો કે આ સૂર્ય મારી પાછળ પડ્યો છે અને મને નષ્ટ કરે છે, મને ભગાવે છે. સો ડુ સમથિંગ. એટલે ભગવાને કીધું ખરેખર એમ છે? મને તો ખબર જ નહીં કે સૂર્ય તારી પાછળ પડ્યો છે. અને સૂર્ય તો કે હું વાત કરું છું. થોડા દિવસ પછી સૂર્યને સમન કર્યો અને ભગવાને પૂછ્યું કે એવી કોઈક તારા વિશે કમ્પ્લેન આવી છે કે તું એની પાછળ પડ્યો છે અને બહુ હેરાન કરે છે, એને નાશ કરી દે છે? કોને એવી કમ્પ્લેન કરી? તો કે અંધકારે. તો કે અંધકાર એટલે શું? મેં તો કોઈ દિવસ મારી હાજરીમાં અંધકાર જોયો જ નથી. હેરાન કરવાની તો વાત જ નથી, પણ મેં એને કોઈ દિવસ જોયો, જાણ્યો જ નથી. ભગવાન કે પેલો કેવી કમ્પ્લેન કરે છે, તું કહે છે કે હું ઓળખતો બી નથી, જાણતો બી નથી. હજી એક કેસ પેન્ડિંગ છે. What I want to say is કે જ્યાં જ્ઞાન રૂપી સૂર્ય હોય ત્યાં અજ્ઞાન કે વ્યાકુલતા કે દુઃખ રૂપી અંધકાર હોય જ નહીં. જો તમારા જીવનમાં દુઃખ છે હોય તો સમજવું કે હજી સમ્યક જ્ઞાન પ્રગટ્યું નથી. સમ્યક જ્ઞાન પ્રગટે અને દુઃખ નષ્ટ ન થાય, દુઃખ ભાગી ન જાય, નાશે જ્ઞાન પ્રકાશ, આત્મસિદ્ધિ શાસ્ત્ર, એવું બને જ નહીં. પ્રભુ કહે છે અહીંયા શંકા એમ થઈ કે દુઃખ કોઈને ગમતું નથી, સુખ જ ગમે છે, દુઃખથી મુક્ત થવું છે. મુક્ત થવા માટે સર્વજીવ પ્રયત્ન કરે છે, પ્રયત્ન કરવા છતાં બી નિષ્ફળ જાય છે. થોડો ટાઈમ માટે કોઈ વાર સફળતા જેવું લાગે, પણ ફાઇનલી ધ સેમ થિંગ કમ્સ અગેન એન્ડ અગેન અને નિષ્ફળ જાય છે.
તો ચોક્કસ દુઃખ મટી શકે એવું જ નથી. દુઃખ આપણો સ્વભાવ જ હશે કે દુઃખ આપણી નિયતિ હશે, એવું પ્રશ્ન કરતા શંકા જેને થાય છે એને આ શંકા છે, કુશંકા નહીં. નેગેટિવ જજમેન્ટ ઇઝ નોટ મેડ, બટ જિજ્ઞાસા ઓફ સમાધાન, એટલે આ શંકા શબ્દ વાપર્યો છે. અને પછી સમાધાન કરતા પ્રભુ કહે છે કે દુઃખ શું છે એ જ એને તો ખબર નથી, દુઃખ કેમ છે એ જ એને ખબર નથી, દુઃખ કેમ ટાળી શકાય એ જ જીવને ખબર નથી. તેથી તેના બધા જ પ્રયત્ન નિષ્ફળ ગયા છે. જો સદગુરુ પાસે આ બધી ચીજ સમજાય, એનું સમ્યક જ્ઞાન થાય, તો દુઃખ આત્યાંતિકપણે નાશ થઈ શકે, સર્વથા નાશ થઈ શકે, પાછું ઉત્પન્ન ન થઈ શકે એવી આત્માની અવસ્થા પ્રાપ્ત થાય. સો બીઇંગ અ ટેકનિકલ સત્સંગ, I will be speaking in the form of question and answers. So it's so easy. Paravartana will be hardly 10-15 minutes of hard work. Meaning the last revision. So, દુઃખ શું છે? હમણાં લખશો તો મતલબ નથી, કારણ કે આઈ બી એક્સપ્લેનિંગ. દુઃખ શું છે એ જ આપણે સમજીએ. દુઃખ શું છે? દુઃખ ક્યાં છે? એનું સ્થળ. પહેલા દુઃખ શું છે એટલે દુઃખનું સ્વરૂપ. બીજું દુઃખ ક્યાં છે એટલે એની ઉત્પત્તિ સ્થળ. દુઃખ કોણ ઉત્પન્ન કરે છે? હું એટલે દુઃખનો કર્તા. દુઃખ કેમ ઉત્પન્ન કરે? ધ વાય. વાય. દુઃખ કોઈ ઉત્પન્ન કરતું હશે? વાય. ફિફ્થ, હાવ. કેવી રીતે એ દુઃખ ઉત્પન્ન કરે છે? અને શ્રી ગુરુનું એ સંબંધીનું શું, દુઃખ ટાળવા સંબંધીનું શું માર્ગદર્શન છે? કેટલા ક્વેશ્ચન્સ થયા? 6. અને મનુષ્ય ભવ એક અવસર છે કે જ્યાં કાયમ માટે દુઃખનો નાશ કરી શકો. આ જન્મ માટે નહીં, જન્મ જરા મરણનો જ અંત લાવી શકો એ વિશે સમજવાની કોશિશ કરો. દુઃખ શું છે? સામાન્યપણે સત્સંગ ન પામ્યો એ જીવને તમે પૂછો દુઃખ શું છે, તો કાં તો એ કહેશે કષ્ટમય જીવન, લાઈફ ફૂલ ઓફ ચેલેન્જીસ, કંઈ બી કરો, હર્ડલ્સ, પ્રોબ્લેમ્સ, તો કષ્ટમય જીવન. કાં તો ઈચ્છાની અપૂર્તિ, માય ડિઝાયર્સ નોટ ગેટિંગ ફુલફિલ્ડ ફોર વન રીઝન ઓર અનધર, ફોર લેક ઓફ રિસોર્સ ઓર વોટ એવર. or સાધનોની ઉણપ, not having sufficient resources, meaning, I will talk in your language, luxuries. Meaning, એની બધી જ વ્યાખ્યા દુઃખ માટેની સંયોગ આશ્રિત છે. એની બધી જ વ્યાખ્યાઓ, all the definitions of દુઃખ is something to do with external situations. May it be padarth, vastu, may it be vyakti, person, paristhiti, situations, but એના દુઃખનો સંબંધ એને આ પદાર્થ, પર્સન, પરિસ્થિતિ જ ભાષે છે. એની બધી વ્યાખ્યા સંયોગાશ. એ ઊંડો વિચારતો નથી કે સાધનોની ઉણપ હોય, ચાલો સાધનમાં પૈસા જ લઈ લો, ચાલો, કે વસ્તુઓ લઈ લો. વસ્તુઓ નથી તેથી જો કોઈ દુઃખી હોય તો પછી વસ્તુઓ જેની પાસે અઢળક હોય એ સુખી હોય. કોમન સેન્સ. એવું સંસારમાં જોવા મળે છે. વી હેવ સીન rich people suffering, especially not suffering from sadhan, but some mental issues, but suffering.
not happy with life. Or we have seen a sadhu who has nothing. He does not even know what he's going to get tomorrow. No planning, no possession. એક બે પણ ચેવડાના પેકેટ ખિસ્સામાં રાખતો નથી, બેગમાં રાખતો નથી. નથિંગ. સૌ અકિંચન and સુખી. So this is what we experience is contradictory to our beliefs. Our belief was સાધનો નથી એટલે દુઃખી, સાધનો છે હોય એટલે સુખી. સાધનો છે એવા સુખી માણસો નથી, એવા પણ નથી, અને એની સામે સાધનો નથી એ પરમ સુખી છે. So doesn't this make us rethink and redefine what is દુઃખ? એટલે પ્રભુ કહે છે પહેલા તો દુઃખના કારણ તો પછી દુઃખનો સ્વરૂપ યથાર્થ ન સમજાવાથી. પહેલું એ કીધું કે તને દુઃખ શું છે એ જ પહેલાં તો ખબર નથી, એટલે તું જે પ્રયત્ન કરશે એ અયથાર્થ જ થવાના છે. એટલે પહેલાં આપણે એ સમજવું છે કે દુઃખ શું છે, દુઃખ ક્યાં છે, દુઃખ કોણ ઊભું કરે છે, કેમ ઊભું કરે છે, વાય, હાઉ, હુ, વાય, હાઉ, આ ત્રણ. તો દુઃખ શું છે? So I'll give you an example somewhere. એક માં એના દીકરાની કુંડલી લઈને જાય છે જ્યોતિષ પાસે, અને જ્યોતિષને પૂછે છે કે શું એનું ભવિષ્ય છે. અને જ્યોતિષ જોઈને થોડા ઉદાસ ભાવથી કહે છે કે તમારા છોકરાનું ભવિષ્ય આ પ્રકારે છે, એને સંતાનનું સુખ નથી, એને સ્ત્રીનું સુખ બી નથી, એને ઘરનું સુખ પણ નથી, એને વાહનનું સુખ પણ નથી, એને ધનનું સુખ બી નથી, એને શરીરનું સુખ બી નથી. એટલે શરીર એકદમ તંદુરસ્ત હોય એવું બી નથી, અને કોક વખત જેલ જવાનો પણ વારો આવશે. પાછું રિપીટ કરું તો તમે એક કેવું દુઃખી વ્યક્તિનું ચિત્ર તમારી આંખ સામે ઊભું થશે. સંતાન, સ્ત્રી, ઘર, વાહન, વ્હીકલ, ધન, શરીર પણ દુબળું, મને એ, અને જેલ. કેવો દુઃખી માણસ હશે તમે એક કલ્પના કરો. અને હવે હું કહું છું કે એ કુંડલી વિનોબા ભાવેની હતી. He did not get married, he was a brahmachari, so no santan, no stri. He was a sadhu, so no ghar, no dhan. He was a padiyatri, so no vehicle. He was a tapasvi, so always that because of his ahar control and all. Someone complimented me today, you look so weak. First time the word weak is so soothing to the ears. She meant you lost a lot of weight. Whether I lost or not, whether there is some problem in your eyes or not, I am happy. So, So, પરિસ્થિતિ એની જુઓ, સ્ત્રી વિના, સંતાન વિના, આ વિના, આવા નાના નાના બચ્ચા વિના, આ બધું નહીં, છતાં સુખી માણસની કુંડલી હતી. તો તમારી વ્યાખ્યા તો અહીંયા જ તૂટી જાય છે, તમારી ડેફિનેશન તો અહીંયા જ ઇરેઝ થઈ જાય કે કષ્ટમય જીવન હોય. હી એમ્બ્રેસ્ડ ધેટ લાઈફ કે જેમાં દરરોજ કષ્ટ આવે. આમ એને ખુજલી થાય કે આમ પરિસર ઉપસર્ગ કેમ નથી આવતા. ઈચ્છા અપૂરતી ક્વેશ્ચન જ નહીં. સાધનોની ઉણપ તો કે જે હતા તેને પણ ત્યાગી દીધા, અને છતાં સુખી માણસ. તો દુઃખ શું છે? એન્ડ ધ ટેકનિકલ વર્ડ આઈ યુઝ ના, વિભાવ પરિણામ
એ દુઃખ છે. વિભાવ, વિભાવ, વિકારો જે અંતરમાં ઉદ્ભવે છે એ જ દુઃખ છે. વ્યાકુલતા જેટલી વિશેષ એટલું દુઃખ વિશેષ. વ્યાકુલતા જેટલો અલ્પ એટલું દુઃખ અલ્પ. વ્યાકુલતા જેની લોપ, નાશ, દુઃખ એનું નાશ. કોઈ પદાર્થની સાથે વાત નથી, કોઈ પ્રસંગ સાથે વાત નથી, કોઈ પરિસ્થિતિ સાથે વાત નથી. વિકાર એ જ દુઃખ છે. બહારની ગમે તેટલી સ્થિતિ હોય, તમારા અંતરમાં વિકાર એટલે દુઃખ. તમારા અંતરમાં વિકાર નહીં એટલે દુઃખ નહીં. હજારો વાર આ વાત સાંભળી હશે. હવે જાગીએ, આ વખતે એટલીસ્ટ જાગીએ. If everything boils down to vikar, then I must just learn how to manage myself, my thoughts and my emotions and nothing more. Let me work harder and harder for this. બહુ આ ચૈતન્ય ચક્રવર્તી પાસે વિકારો કરાવવાનું કામ કર્યું. ચૈતન્ય ચક્રવર્તી છે, ભગવાન આત્મા પાસે તે શું કામ કરાયું અત્યાર? કોઈ કરોડપતિને તમે કહો કે ઝાડુ વાળવાનું, એના જેવું કામ તમે કર્યું. બહુ થયું. હવે આત્મલક્ષ્યપૂર્વક જીવવું જ. જ્ઞાનીઓ તો ત્યાં સુધી કહે છે કે જેને આત્મલક્ષ્ય છે તે લક્ષપતિ કહેવાય. લક્ષ્ય એટલે લાખ, લખપતિ કહીએ ને આપણે. લખપતિ અમે તેને કહીએ જેને આત્મલક્ષ થયો હોય, આત્મલક્ષ્ય થયો હોય. બાકી તું ભલે ને હીરાનો વેપારી હોય, તું ભિખારી છો. પણ જો તને આત્માનો લક્ષ્ય થયો તો હું તને લખપતિ કહું. કારણ કે હવે તારા જીવનમાં દુઃખ નહીં હોય. અદભુત. જો એક કારને આગળ જવા માટે પેટ્રોલ જોઈએ, રાઈટ? પાછળ જવામાં શું પેટ્રોલ જોઈએ? રિવર્સ જવામાં પેટ્રોલ થોડી જોઈએ, એમાં બી જોઈએ. આગળ જવામાં પેટ્રોલ, પાછળ જવામાં બી પેટ્રોલ. હા, લિફ્ટને ઉપર જવા માટે આઈ અન્ડરસ્ટેન્ડ ઇલેક્ટ્રિસિટી જોઈએ, યુ નો, હેવ ટુ પુલ ધ લિફ્ટ. બટ ટુ ગો ડાઉન યુ ડોન્ટ નીડ ઇલેક્ટ્રિસિટી, ડુ યુ? ઓ, સ્વભાવમાં સ્થિર થવા માટે બી આત્મવીર્ય જોઈએ, શક્તિ. અને વિભાવ કરવામાં પણ આત્માની શક્તિ ખર્ચાય છે. એટલે બંને. સો જસ્ટ ઇમેજિન યુ આર સ્પેન્ડિંગ આત્મા એનર્જી ફોર વોટ? ટુ બીકમ દુઃખી. આર યુ ક્રેઝી? એના કરતા તું લેઝી હોત તો સારું થાત. sheer craziness. You are using, you should, if you are using somebody else's shakti, I can understand. You are using your money to make yourself unhappy. Isn't it weird? Okay. તો આ વ્યાકુલતા જીવનો સ્વભાવ છે કે અજીવનો? ના, જીવનો સ્વભાવ નથી. જીવનો સ્વભાવ નથી. હવે આ બીજો ધક્કો ખાઓ તમે પહેલા. જીવનો સ્વભાવ નથી. 3 વાર મનમાં બોલી લો, મારો સ્વભાવ નથી, મારો સ્વભાવ નથી. તારો સ્વભાવ શું છે હું આગળ કહીશ તને, ટાઈમ થાય એટલે. ફાળ પડશે ત્યારે, ઘડિયાળ જોઈને જ્યારે ફાળ પડશે ત્યારે હું તારો ભવ્ય સ્વભાવની વાત કરીશું. એટલું સમજી લે કે તારો સ્વભાવ નથી, એ વિભાવ છે. તારા વિકારો એ તારો સ્વભાવ નથી. દુઃખ એ તારો સ્વભાવ નથી, એ વિભાવ છે. સ્વયં સ્વતંત્રપણે તે ઊભો કર્યો છે. અને એ વિકાર ઊભો કરવાને કારણે તું વ્યાકુલતાનું વેદન કરે છે. I think the first thing is solved. In 5 minutes it was, sorry, 20 minutes. 15 minutes, yes. 15. So, દુઃખ શું છે?
વિભાવ, એક જ શબ્દમાં, બહુ લાંબુ લાંબુ બોલતા નહીં. વિભાવ પરિણમન તે દુઃખ. દુઃખ ક્યાં છે? દુઃખની ઉત્પત્તિ સ્થળ શું છે? So if I make it technical, it will be easier for you in Paravartna. Because આજુબાજુ કંઈ પૂછાશે જ નહીં. ટેકનિકલ સત્સંગ મીન્સ 2 + 2 = 4. So there can't be any other answer and તમે લાંબુ લાંબુ બી નહીં કરી શકો. વિશ્વમાં 6 દ્રવ્ય છે. હું કહીશ બોલો બોલો તો 7 નહીં બોલી શકો તમે. જો હું બહુ એક્ઝામ્પલ્સ આપું તો તમને કહીશ કે ઓ હજી એક એક્ઝામ્પલ આપો, હજી એક એક્ઝામ્પલ આપો. અહીંયા 6 દ્રવ્ય જ રહેશે. હું 6 વખત પૂછીશ તો બી. So the Paravartna might finish in 2 days, then we'll take new Udghoshis. And it will not finish in 2 days. So second question is, દુઃખ ક્યાં છે? દુઃખ શું છે સમજા? દુઃખ ક્યાં છે? પછી કોણ ઊભું કરે છે, કેમ ઊભું કરે છે, કઈ રીતે ઊભું કરે છે, અને હવે એનું સોલ્યુશન શું છે, શ્રી ગુરુ સમજાવો. સો દુઃખનું સ્વરૂપ ક્લિયર. વિભાવ પરિણમન. દુઃખ ક્યાં છે? વિશ્વમાં કેટલા દ્રવ્ય છે? ઓ આઈ થોટ અનંતા દ્રવ્ય છે. 6 કેટેગરી છે એટલે 6 દ્રવ્ય છે. આઈ અન્ડરસ્ટેન્ડ. એમાં 5 તો જડ છે, 5 તો જડ છે, 1 ચેતન અને 5 ધર્મ. હવે આઈ ડોન્ટ વોન્ટ ટુ ગો ઇનટુ ધેટ ડિટેલ્સ. ઇટ્સ ઓલરેડી બિકમિંગ અ લિટલ ટફ. ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશ, કાલ, પૂદગલ, આ 5 તો જડ છે અને આત્મા 6 દ્રવ્ય છે. આ 5નો સ્વભાવ સુખ છે કે દુઃખ છે? તો કે જડ છે. તમે સાંભળ્યું નહીં? જડ છે. તો જડ છે, એનામાં ન સુખ છે ન દુઃખ છે. So if at all these 5 are doing something to this, તો પણ એ જે એની પાસે નથી એ તો નહીં જ આપી શકે ને. થોડા સિંચના જોઈએ છે? નથી મારા ખિસ્સામાં. I know you want, but I don't have. How will I give? I have lot of compassion, but I don't have સિંચના. તો જેની પાસે નથી એ તો નહીં જ આપી શકે. તો તમે જ કીધું જડમાં સુખ નથી. મને એમ કે જડમાં દુઃખ હશે. દુઃખ આપવાનો બી સ્વભાવ નથી, સુખ આપવાનો બી સ્વભાવ નથી. If at all Jad is doing something to Chetan, still it cannot do these 2 things. ન સુખ આપી શકે ન દુઃખ આપી શકે. એ પોતાને બી સુખી દુઃખી કરી શકતો નથી તો બીજાને શું આપવાનું? I think it makes sense if it doesn't try to. જડમાં જડનો સ્વભાવ ન સુખ આપવાનો છે ન દુઃખ આપવાનો છે. જડનો સ્વભાવ ભલે સુખ દુઃખ આપવાનો નથી, પણ જડની અવસ્થામાં સુખ આપવાનો સ્વભાવ છે કે દુઃખ? તો કે ભાઈ સાહેબ, જેનો સ્વભાવ જ નથી એની કોઈ પણ અવસ્થામાં કેવી રીતે સુખ દુઃખ હોય? See, I will need this ahead. That's why I am clearing. કે જડનો સ્વભાવ તો સુખ દુઃખનો નથી, પણ જડની કોઈ અવસ્થામાં પણ in any mode it cannot give sukh and dukh, but because it does not possess that attribute at all, animate and inanimate. તો હવે આ 5 તો ગયા. આત્મામાં સુખ છે કે દુઃખ? એટલે તને દુઃખ છે જ નહીં. એ જાનવીને દુઃખ છે જ નહીં. તું આત્મા નથી. બીકોઝ આત્માનો સ્વભાવ તે સુખ કીધો, તો તું આત્મા નથી. સો વોટ ઇઝ ઇટ? આત્મા છે અને એનો સ્વભાવ સુખ દુઃખ નથી. તો હાઉ આર યુ દુઃખી? હાઉ આર યુ દુઃખી? જ્યારે એનો સ્વભાવ જ દુઃખનો નથી તો વાય આર યુ દુઃખી? હાઉ આર યુ દુઃખી? તો કે તમે સમજાવો ને. Because if you answer, then I have to shut. Okay, તમે સમજાવો, 1.5 કલાકમાં પૂરું બી કરજો.
હું તને પૂરું કરીશ એટલે દુઃખ કેવી રીતે નાશ કરું ત્યાં સુધી પૂરું કરીશ. સો અગેન ઇટ્સ અ ફની થિંગ. આનો જડનો સ્વભાવ સુખ દુઃખ નથી, એની કોઈ અવસ્થામાં પણ સુખ દુઃખ નથી. એટલે ધીસ ગોઝ. આત્માનો સ્વભાવ પણ સુખ જ છે, દુઃખ નથી. અને છતાં અહીંયા પૂછનાર આ ત્રણે ફ્લોર નીચે જ્યાં આજુબાજુ જ્યાં બી હોય બધાને કહેશો તો કે હું આત્મા છું અને અત્યારે દુઃખી છું, એટલે જ સત્સંગમાં આવ્યો છું. સુખી હો તો સુખ ન ભોગવતે, સુખમ સત્સંગમાં આવતે. ના, આત્મા આ પાંચમાં સુખ છે કે દુઃખ? કાંઈ નહીં. આત્મા એક રહ્યો. આત્મામાં સુખ છે કે દુઃખ? આત્માનો સ્વભાવ સુખ. એની અવસ્થામાં સુખ છે કે દુઃખ? તો કે બંને પોસિબલ છે. એ સ્વભાવ રૂપે પરિણમે તો સુખ, એ વિભાવ રૂપે પરિણમે તો દુઃખ. બોથ ઇઝ પોસિબલ. પણ એનો સ્વભાવ સુખ નથી. આ જ ડિટેલમાં આપણે સમજવાના. આત્માનો સ્વભાવ દુઃખ નથી. બીકોઝ જો આત્માનો સ્વભાવ દુઃખ હોય તો એ કોઈ દિવસ ટળી શકે જ નહીં. તો પછી સિદ્ધ ભગવાન જેવું કંઈ હોય જ ન શકે. એ દુઃખી જ હોવા જોઈએ. એટલે આત્માનો સ્વભાવ તો દુઃખ નથી, સુખ છે. પણ એની અવસ્થામાં, એની પર્યાયમાં સુખ ઇઝ પોસિબલ, દુઃખ ઇઝ પોસિબલ, કારણ કે એ ગમે તે રીતે એનું પરિણમન થઈ શકે. હવે જો સ્વભાવ નથી દુઃખ, આત્માનો સ્વભાવ દુઃખ નથી, તો બીજા ત્રણ ક્વેશ્ચન ઊભા થશે. તો કોણ ઊભું કરે છે દુઃખ? કેમ ઊભું કરે છે દુઃખ? કઈ રીતે ઊભું કરે છે દુઃખ? જો સ્વભાવ હોત ને તો અહીંયા સત્સંગ એન્ડ થઈ જાત. પ્રોબ્લેમ એ છે, હવે તમે એમ નહીં કહેતા કે કેમ એનો સ્વભાવ દુઃખ નથી, અહીંયા સત્સંગ પૂરો થઈ જાત ને. સ્વભાવ નથી તો સ્વભાવ માટે કોઈ ક્વેશ્ચન્સ યુ કેનોટ આસ્ક. બટ સ્વભાવ હોત દુઃખ તો હવે આગળ કંઈ છે જ નહીં. પણ સ્વભાવ નથી તો યુ વોન્ટ ટુ નો હુ ક્રિએટ્સ, વાય, હાઉ. આ બીજા ત્રણ ક્વેશ્ચન ઊભા થયા. એટલે ધીસ ઇઝ નોટ 5 + 3 8. હવેના ત્રણ ક્વેશ્ચન રાઇઝિસ બીકોઝ યુ સેડ કે દુઃખ આત્માનો સ્વભાવ નથી. સો ફર્સ્ટ ઇઝ ઓવર. દુઃખ શું છે? વિભાવ પરિણમન. વિભાવ પરિણમન. ખાલી વિભાવ બોલશો તો ટેકનિકલી યુ વિલ ગો રોંગ. એટલે આત્માનું વિભાવ પરિણમન, દેટ સ્ટેટ ઓફ ધ સોલ. સો એ દુઃખનું સ્વરૂપ, દુઃખ શું છે? બીજું, દુઃખ ક્યાં છે? તો એ તમને ખબર પડી, જડમાં નથી, ચેતનમાં છે. ચેતનના સ્વભાવમાં નથી, એની અવસ્થામાં છે. સિમ્પલ. હવે તમે વિચારી શકો કે આમાં તમે કેટલું રિવિઝન કરશો. એટલે આઈ એમ ટેલિંગ યુ ધ ડિફિકલ્ટ ધ સત્સંગ હિયર, ઇઝીયર ઇન પરાવર્તના. તમે આમ બેઠા હશો જ્યારે હું એન્ટર થઈશ ત્યારે. ધ ઇઝીયર ધ સત્સંગ, આમ બેઠા હશે. But of course, you should know the step. Don't jump to conclusions or statements. Try to prove it stepwise. It's like maths and it's like logic. Maths and logic, you cannot go against it. You know, it is universal, it is eternal. And so I've done 2 years of logical atomism. So you can imagine કે જો હું શરૂ કરું એ તો શિબિર થઈ જાય આના ઉપર. But 2 years I've done logical atomism and logical positivism in MA. This is the English philosophy of England, logical atomism. Ayer, Carnap, etc. A lot of philosophers. If your statements are logical and not emotional, nobody can argue. So this is simple logic, the Jain logic. So
દુઃખ કોણ ઉત્પન્ન કરે છે, દુઃખ કેમ અને કઈ રીતે. સો 3 sub questions, or let's take it as question number 3. દુઃખ કોણ ઊભું કરે છે, દુઃખ કોણ ઊભું કરે છે. હવે for those who know this છ દ્રવ્ય, a little bit for them, છ દ્રવ્ય, જેમાંથી એક ચેતન છે, 5 જડ છે, ધર્મ અધર્મ આકાશ કાળ પૂતગલ. જ્ઞાની કહે છે કે એમાંથી આ 4 ધર્મ અધર્મ આકાશ કાળ એ તો અગ્રાહ્ય છે, નિશ્ચયથી પણ અને વ્યવહારથી પણ. 5 minutes you might not understand. 5 minutes, you know, let others think I know little bit of shastras also. નહીં તો લાસ્ટ સત્સંગ સાંભળી કે વેરી ગુડ સાયકોલોજિસ્ટ, very good motivational speaker, but my roots are in shastras, right? So ધર્મ અધર્મ આકાશ કાળ તો અગ્રાહ્ય છે, નિશ્ચયથી પણ અને વ્યવહારથી પણ. પૂતગલ નિશ્ચયથી તો અગ્રાહ્ય જ છે, કારણ કે એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરી શકે નહીં. નિશ્ચયથી તો અગ્રાહ્ય જ, વ્યવહારથી ગ્રાહ્ય છે. We have learnt all that. દ્રવ્ય કર્મ is attracted, and ભાવ કર્મ થાય, દ્રવ્ય કર્મ is attracted. Then there is this is the Shuddhatma with a first layer of Karman Sharir, then second layer of Tejas Sharir, then third layer of this calorie body, and all that Vaikriya and Ahara and all that different. એમાં વચમાં લેશ્ય આવે, વચમાં અધ્યવસાય આવે, વચમાં ભાવ આવે. આ બધામાં ફેર છે. અધ્યવસાય ઇઝ ડિફરન્ટ, લેશ્ય ઇઝ ડિફરન્ટ, ભાવ ઇઝ ડિફરન્ટ. એક્ઝેક્ટ આત્માના એક એક કોટિંગ કેવા છે, દેટ ઇઝ નોટ માય સબ્જેક્ટ ટુડે, બટ ઇટ્સ વેરી વેરી ઇન્ટરેસ્ટિંગ ટુ નો કે શુદ્ધાત્મા અને પછી એક લેયર્સ કયા કયા હોય છે. So we have learned all that કે કાર્બન વર્ગના ખેંચ છે, that means ગ્રાહ્ય છે, ગ્રહણ કરી શકાય, પણ આપણ વ્યવહારથી છે, નિશ્ચયથી તો નહીં. So I have a whole 4 years term for that to explain કે નિશ્ચય is the right thing અને નિશ્ચયથી અગ્રાહ્ય છે. આટલું સમજાવવા માટે I will take 4 years of સમય. But વ્યવહારથી it is grahya. For that I took 1 year of આત્મસિદ્ધિ શાસ્ત્ર, which explained કે આવું બને, અંદર વિકાર જાગે તો સીધા કર્મ attracts, the karmic material attracts, and there is a coating which is called the karmic body or the karman sharir. So I said little bit technical today, but it will make your paravartnas easy. તમે મને સામેથી કહેશો આવું જ લો સાહેબ, બહુ ગમે છે, તમે જ કહેશો નેક્સ્ટ ટાઈમ. સો હવે 2 જ ઓપ્શન રહ્યા, કરતા કોણ, તારા દુઃખનો કરતા કોણ. તો 4 તો ગ્રાહ્ય જ નથી, એટલે એ 4 તો ઉડી જ જાય છે. આ ગ્રાહ્ય છે પૂતગલ, એટલે ઇટ કેન બી ઇધર પૂતગલ ઓર ઇટ કેન બી આત્મા ઇટસેલ્ફ, ધ શુદ્ધ સ્વભાવી આત્મા. આત્માનો સ્વભાવ તો શુદ્ધ છે ને, શુદ્ધ સ્વભાવી આત્મા ઇઝ ડુઈંગ ઓર પૂતગલ ઇઝ ડુઈંગ. ઓપ્શન જ 2 છે. હવે હું ધીમે ધીમે એક રૂલ આઉટ કરીશ, પણ પહેલા 6 માંથી 4 તો ગયા. એટલે એકચ્યુઅલી હવે વાય આર બી સ્ટડીંગ ઇન ડિટેલ અબાઉટ ધ અધર 4? ઓલવેઝ વી નો ઓનલી 1 પેરેગ્રાફ કમ્સ. ધર્મ અધર્મ દેખી શકાય નહીં, ગ્રાહ્ય નહીં, ન સાધક ન બાધક. સો વી આર લીસ્ટ ઇન્ટરેસ્ટેડ ઇન ઓલ 4. ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશાસ્તિકાય અને કાળ. તો એ 4 તો કાઢી જ નાખ્યા. હવે ઓપ્શન જ રહ્યા એક પૂતગલ, જડની અંદર એક પૂતગલ અને ચેતન. હવે 7મો ચીજ જ નથી, એટલે આ 2 માંથી જ કોઈ કલ્પ્રિટ છે આપણા દુઃખનો. આ 4 ગયા, 7મું નથી, એટલે ઓપ્શન જ આ 2 રહ્યા. યુ વિલ હેવ ટુ પ્રૂવ ઈધર ધીસ ઓર ધીસ. તો એક કેસ લઈએ, બીજું શું. તો પહેલું લઈએ પૂતગલ, કે પૂતગલ તારા દુઃખનો કરતા છે. પૂતગલમાં દુઃખ ભલે હોય કે ન હોય, પણ એ એવું કંઈક કરતું હોય કે જે તને દુઃખ આપતું હોય, એવું બની શકે. ઓર આત્મા, જીવ પોતે. પૂતગલ કે 5 મિનિટમાં યુ વિલ બી એબલ ટુ રૂલ આઉટ પૂતગલ.
But it takes whole janam to actually understand this, realize this. Sorry, understand. I will take 5 minutes only to understand that Pudgal cannot be the creator of your dukh. 5 minutes I will take, but it will take lives to realize this. એટલા કુસંસ્કાર, એટલું બધું ગાઢ જ્ઞાન પડ્યું કે આમ બુદ્ધિને લોજિકલ લાગે છે, રાઈટ લાગે છે, પણ દુઃખ વખતે એને એમ લાગે કે am I crazy that I'll make myself unhappy? It's obviously because of this person. It takes a lot of time. But નિરંતર સત્સંગ કરો તો આમ ચપટી માંગે. સો હવે બે ઓપ્શન રહ્યા, કયા? પૂતગલ અને પણ પૂતગલ તો જડ છે, એનામાં સુખ નથી, દુઃખ નથી, એટલું જ નહીં, એનામાં જ્ઞાન જ નથી, એનામાં અક્કલ જ નથી કે આને દુઃખી કરું. દુઃખી કોઈને, શ્રેયાંશે કોઈને દુઃખી કર્યા છે? હા, તો એના માટે અક્કલ વાપરી હશે કે નહીં વાપરી હોય? એ તારાને કઈ રીતે બોલું કે એને એકદમ દુઃખ લાગે? કંઈક બુદ્ધિ બોલો. આ પૂતગલમાં બુદ્ધિ જ નથી, કારણ કે જ્ઞાન ગુણ નથી ને, એનામાં અક્કલ જ નથી. શું જાણે જડ કર્મ બલરામ, શું જાણે એને કે આ અપૂર્વને સીધો કરવો જોઈએ, આને આમ કરવું જોઈએ, એને આ ટાઈમે કરવું જોઈએ. એનામાં અક્કલ જ નથી, એનામાં સુખ દુઃખ તો નથી પણ જ્ઞાન જ નથી. સુખ દુઃખ કોઈને આપવું બી હોય, એક તો સુખ દુઃખ જ નથી એટલે આપી જ કેવી રીતે શકશે? પણ એમ સમજો કે કોઈ રીતે ક્રિએટ કરી શકતું હોય, પણ એનામાં અક્કલ જ નથી. હવે હું જ્ઞાન બોલીશ તો બહુ ટેકનિકલ થઈ જશે, એટલે હું અક્કલ નથી એમ બોલું, તમને એકદમ ઇઝી લાગ્યું કે એનામાં અક્કલ જ નથી. અક્કલ વગરના લોકો જો એ બીજાને બહુ દુઃખી બી ન કરી શકે. રાઈટ ઓર નો? સુખ દુઃખ નથી, હાઉ વિલ હી ગિવ? અક્કલ નથી, હાઉ વિલ ઇટ અન્ડરસ્ટેન્ડ? હાઉ વિલ ઇટ ડિસાઇડ? હાઉ વિલ ઇટ પ્લાન? હાઉ વિલ ઇટ એક્ઝિક્યુટ? માત્ર આત્મામાં જે જ્ઞાન ગુણ છે એનું જ્ઞેય માત્ર છે, જસ્ટ સબ્જેક્ટ ઓફ નોલેજ. બાકી ઇટ ડઝ નોટ હેવ, ઇટ ડઝ નોટ ડુ, ઇટ ડઝ નોટ અન્ડરસ્ટેન્ડ નથિંગ. એટલે તરત ક્વેશ્ચન થશે કે ભલે આ તમે કહો છો એટલે આમ બધું મેથેમેટિક્સ જેવું લાગે છે, પણ તો બી આઈ એમ ગોઈંગ આઉટ ઓફ ઇટ એન્ડ સેઇંગ આઈ હેવ સીન પીપલ ફીલિંગ હેપી વિથ પૂતગલ. તમે જાઓ 46 ડિગ્રીઝ ચેન્નાઈની સ્ટ્રીટ પર જાઓ, અને નેમી જ કહેતો હતો કે હજી એ એક ચીજ તો બોલ્યો ને, નેમી યુ ડિડન્ટ ટોક અબાઉટ નેમીના ટ્રસ્ટ. Not Srimad Rajchandra Mission. The government knows him as Nemi. So પહેલા શું કીધું તમને? રાહુલ કે ભાવિન બોલશે, શું કીધું કે તમે ક્યાંથી આવો છો? હા, કે એ નામની કોઈ અપોઇન્ટમેન્ટ નથી. વિજયભાઈ રૂપાણી ગયા છે તો એ નામની કોઈ અપોઇન્ટમેન્ટ નથી. શ્રીમદ રાજચંદ્ર ધ મોમેન્ટ. હા, so I said Nemi, I give you all the freedom, but at least inform me કે તે એક નવું ટ્રસ્ટ ઊભું કર્યું છે. તો કે બાબા મેં કોઈ ટ્રસ્ટ ઊભું નથી કર્યું, નેમી નો ટ્રસ્ટ, નેમી નો ટ્રસ્ટ. You understood? નેમી નો ટ્રસ્ટ ભગવાન કૃપાલુ છે. ત્યાંથી આવ્યા, તરત લઈ લીધા એને. સો અત્યારે હું જાઉં તો મને અટકાવે, આપણે જતા જ ના હોય, એ જાય તો જમવા, પછી જમીને આવ્યો. એને એમ કે સેન્ડવિચ બેન્ડવિચ ખાશો, વિચારો એકદમ શુદ્ધ ભોજન કરીને આવ્યો નથી. જ્યારે ગુરુ પાછળ પડ્યા હોય ને તો આપણું ભોજન પહેલા તૈયાર થઈ જાય, પછી ભૂખ. આ તો મારો અનુભવ છે, મારો અનુભવ છે.
મને ભૂખ પછી લાગે મારી ભોજનની વ્યવસ્થા ત્યાં છે. Whatever. So where were we? તો કે અમે જોઈએ છે કે એટલી ગરમી હતી બાપા. સો આઈ થિંક સાયક્લોન ઇઝ એક્સપેક્ટેડ ટુમોરો, રાઈટ? ટુમોરો. સીધું ગોવા ગયો છે એનું આખું એ લોકો પહેલાં બધા ફ્રેન્ડ્સ ધરમપુર આવ્યા, પછી બધા ગોવા ગયા. બધું ગોવામાં પાણીમાં નહીં જતો. ગોવા, કર્ણાટક એન્ડ especially South Gujarat and especially Valsad. And the cyclone, I think, is coming on Sunday. Some funny name of the cyclone, Bengali name. And ગાડી ક્યાં પાર્ક કરવાની, ક્યાં પાર્ક ન કરવાની, કારણ કે ઘણા ઝાડ પડશે. આ બધું તમે તો ન્યૂઝ જાણતા હો, એટલે એ બધું તો મારો વિષય નથી. મારો તો આજે ટેકનિકલ વિષય છે. સો આવી ગરમીમાં આમ પસીના પડતા હોય અને કોઈ સીધો એસી રૂમમાં આવે તો એને સુખ લાગે છે કે નહીં? તો એસી પૂતગલ છે કે નહીં? તો તમે ના પાડી કે નહીં કે પૂતગલમાં સુખ નથી? હું બધામાં હા હા પાડો છો? જરા વિચાર તો કરો કે એક બાજુ કહો છો કે પૂતગલમાં સુખ નથી, અને તમે બરાબર જુઓ છો કે આવું ગરમીમાં આમ ઠંડુ કોઈ આઈસ્ક્રીમ આપે તો આમ રાહત લાગે છે કે નહીં? રાહત એટલે સુખ લાગે છે કે નહીં? અને તમે કહો છો પૂતગલમાં સુખ નથી, તો કેવી રીતે આપે છે? એ જે હોય તે અમને આઈસ્ક્રીમ આપો બસ, અને છુટ્ટી કરો. કારણ કે અમે તો એનાથી સુખી થયા છે. હવે અમારે વધારે ઊંડાણમાં નથી જવું કે ક્યાંથી સુખ આવે. નહીં, જવું જ પડશે તારે. આજનો બોધ જ એ છે કે તારે જવું જ પડશે. પ્રભુ સાંભળ તો ખરો. તે હજી સ્વરૂપનો નિશંક નિર્ણય કર્યો નથી. યુ ડોન્ટ હેવ ધ ક્લેરિટી of exactly what is happening, which is creating that feeling of joy. That's why you don't know who is the creator. That's why all your purusharth is in the wrong direction. See, you understand. હતો કાગળનો ટુકડો, ગવર્નરે મારી સાઈન, બની ગઈ 2000ની નોટ. ગવર્મેન્ટે કરી રદ, બની ગયો કાગળનો ટુકડો. How is it? No, it's no poetry. I just spoke in the poetic form. It's no poetry. શું છે? કાગળનો ટુકડો છે. હા, વોટ એવર, ગવર્નરની સાઈન રાખો ને. કોઈકે એ કાગળના ટુકડામાં કિંમત ભરી, વેલ્યુ ભરી, અને સડનલી ઇટ્સ અનાઉન્સ કે હવે અમે વેલ્યુ કાઢી નાખીએ છીએ. ભલે પેલો કાગળનો ટુકડો રહેતો તમારી પાસે, પણ અમે વેલ્યુ કાઢી નાખીએ છીએ. ઇટ્સ યુઝલેસ. સો ટેલ મી, ઇઝ ધેટ પીસ ઓફ પેપર વેલ્યુએબલ ઓર નોટ વેલ્યુએબલ? તો કે તમે કિંમત ભરો છો એટલે તમને વેલ્યુએબલ લાગે છે. જે વખતે કિંમત નીકળી જાય તો એ ચીજ રોકેટ મારવામાં કામ લાગે, બુલેટ મારવામાં કામ લાગે. એ 2000ની નોટ. આઈ ડોન્ટ નો વોટ ઇઝ ધ એક્ઝેક્ટ સિચ્યુએશન ઓફ 2000, બટ વોટ એવર હેપન બિફોર સમ યર્સ, તો ઇટ વોઝ, તમે આમ ઉડાવી શકો. બિકોઝ ગવર્મેન્ટ સેડ અમે વેલ્યુ કાઢી નાખી. સમ્યક દ્રષ્ટિ જીવ કે અમે સંસારમાંથી વેલ્યુ કાઢી નાખી. હવે રાખો આખો સંસાર તમારી પાસે, રાખો તમારી ગાડી, મોટર, આ તે બંગલા, અમે કિંમત કાઢી નાખી તો અમને સકલ જગત હેઠ હતા તો આ સ્વપ્ન સમાન. જ્ઞાની કહે છે કે તે જ કલ્પના કરી છે. તે કોઈક પદાર્થમાં, જડ પદાર્થમાં ઇષ્ટ બુદ્ધિ કરી છે. હવે કેમ કરી છે આગળ આપણે વિચારશું. ઇષ્ટ બુદ્ધિ કરી છે એટલે એ રહે, એને જાળવવા, પ્રાપ્ત કરવા માટે સુખ, અને ટળી ન જાય એનું આપણે ધ્યાન રાખીએ. કોઈક પદાર્થમાં આપણે અનિષ્ટ બુદ્ધિ છે એટલે એને દૂર કરવામાં અને આવી ન જાય, આના પ્રયત્ન નિરંતર થતા રહે છે. પણ છે કે નહીં એ ક્વેશ્ચન ચાલે છે. તે શું ભર્યું છે એ વાત નથી ચાલતી.
તું તો મૂડ ચેન્જ કરી દેતો તો અરે ગવર્મેન્ટ રદ કરી નાખે છે. કાલે એમ કહી દે કે બધા જ તમારા રૂપીઝમાંથી અમે વેલ્યુ કાઢી નાખીએ છીએ. માય બાપ કરતો થઈ જશે રસ્તામાં. એક સાથે 100માંથી 500માંથી 2000માંથી બીજી તો કઈ છે બીજી 200 અને 200થી નીચે આપણે રાખતા જ નહોતા. એટલે એ બધી છે હજી કિંમતમાં, પણ તમારી પાસે નથી. તો આ તો ખેલ છે કે તમે ભરો એટલે પછી તમે ગાંડા કાઢો અને તમે કાઢો. વાત બરાબર છે. જો જડનો એટલે કે અહીંયા પૂતગલ છે, જો પૂતગલનો સ્વભાવ હોત તો 3 ચીજ થવી જોઈતી હતી. આવું તમને બહુ ગમે. 3 આવે ને એટલે ઇટ બીકમ્સ વેરી ઇઝી ટુ લર્ન. હું આ જ ચીજ એમને ફ્લોમાં બોલું તો તમને થાય કે બીજું શું હતું, બીજું શું હતું. આ તો કે 3 કહી દીધું ને. સો આઈ એમ ટેલિંગ યુ, યુ વિલ ડિમાન્ડ ફોર ટેકનિકલ સત્સંગ. ઇટ્સ સો ઇઝી. જો જડમાં સુખનો સ્વભાવ હોત તો સૌ સુખી થાય એના સંયોગથી, એની પ્રાપ્ત થવાથી, એની અવેબિલિટી થવાથી બધા સર્વ સુખી થાય. જેમ અગ્નિનો સ્વભાવ છે, પ્રકાશ આપવો, બાળવું, આ અગ્નિનો સ્વભાવ છે. 100 years back, 100 years hence, now in America, in Australia, in India, everywhere અગ્નિનો સ્વભાવ આ જ રહેશે. સર્વને નંબર 1, જો જડનો સ્વભાવ સુખ હોય તો એ જડનો સંયોગ જે આત્માને થાય એ બધા જ આત્મા સુખી થવા જોઈએ. વેરી સિમ્પલ. એવું દેખાય છે. આજે એક મુમુક્ષુ આવ્યો હતો રાજકોટ. આજે રાતને દે હેવ ટુ ફ્લાય ટુ સિંગાપોર for 6-7 days. So you know he's a good cook and all. Neil Doshi, right? I don't know whether he's here or not. So he બહુ બધા ટીવી પ્રોગ્રામ્સ આપે છે and he is stubborn on making only Jain dishes. આવા લોકો આગળ વધી જ ન શકે. Only Jain dishes, people don't feel vegetarian is something. એમાં Jain dishes, but he puts his condition and still he has risen so high. કેટલા બધા શોઝમાં, I don't know the names, I don't know whether he's here or not. નીચે બેઠો હશે. તો એને ખાસ સિંગાપોર જવાનો હતો તો કે ના, હું મુંબઈ, રાજકોટથી મુંબઈ સવારના ફ્લાય કરું, બાપા માટે આજે બપોરનું ભોજન બનાવું, સત્સંગ એટેન્ડ કરીને સીધો એરપોર્ટ જાઉં. સો હી મેડ, I had it also portionમાં, and I had it. So of course a person coming from Rajkot will always get Patel ice cream, of course. You know, how can he enter the house without getting Siaram pendas and Patel ice cream? Now if you are not foodie, it's your problem. So he must have got some ice cream. તમે તો ice cream, poison for me, diet program. આમ તો પાણી છે આમ. You all have had Patel ice cream or not? It is not that thick thing, naturals નો હોય ને આમ એવું આપણે બાસુંદી ખાતા હોય એવું ને પતલું હોય, ખાલી થોડું દૂધ ને કેસર હોય, બીજું કાંઈ ખાસ નહીં. એટલે બધું આપ મને થોડું આપ. હવે see, it becomes too much, then life becomes too I think I needed that little break. I had only so much, not more. I said, હા બિચારા ભક્તોના આટલા ભાવ છે, થોડો આપો. So, oh, if you have it once, you will courier કરાવશો તમે. કિરીટભાઈ નથી ખાધું એટલે જ આટલા કરોડો રૂપિયા રહ્યા છે તમારી પાસે. એકવાર ખાતા પીતા થાવ તો તમને ફ્લો થાય તમારા પૈસા. તો આવજો, થોડું રાખ્યું છે તમને આપીશું. ભાવીને તને નહીં આપું. He is wonderful. He paid 50,000 rupees to the dietitian only to maintain. He calls it a diet program, but મેં કીધું એના કરતાં maintenance. He didn't. Australia હું ગયો ત્યારથી he started, so it's almost 4.5 months. અને તો પણ ખાલી મેન્ટેનન્સ માટે એને પૈસા આપ્યા હતા તો બી he lost 1 kg per month.
4.5 kg ડાઉન. પણ એ એવી પોઝિટિવલી વાત કરે ને, આપણે વી કાન્ટ ઇવન કન્ડેમ, ક્રિટિસાઇઝ હિમ. શ્રદ્ધા, તે કેટલું ઓછું કર્યું? 8 kilos in 2 months. If you want to get inspired, I think you don't want to. It seems કે તારે જે કરવું હોય તે કર. If Rajkot ice cream is there, just to be pleasant in others' eyes, why should I die? You hardly see yourself, right? Once or twice in a mirror in the whole day. So you are doing all this for someone. All this health, sari and badu is all rubbish. It's only that you look good. So why are you so compassionate? Just for others' happiness you want to. This is what he believes. Little bit even I have that, but I will stay in good crowd and erase my wrong definitions. So એટલા ફિટ રહીને બી શું? આજકાલ તો ફિટ લોકો 26 વર્ષે, 28 વર્ષે, 42 વર્ષે ઉપર ઉડી જાય. See, મિથ્યાત્વ can give n number of examples also. So forget that. What I want to say is, Rahul, my brother, એ 4 ભરેલા વાડકા જેટલું ન હોય તો he doesn't touch that ice cream. એને એટલું ભાવે બી. ઇનફેક્ટ આટલા વર્ષોથી જ્યારે બી હું જાઉં બધું લઈને આવતો હતો એના માટે. નાવ આઈ ડોન્ટ ગેટ. સો હી મસ્ટ હેવ ગોટ. તો મેં કીધું લે રાહુલ, હવે તું બી લે આજે. પણ હવે એ ચારે થોડા માંદા છે. એમાં આને રાહુલ તો દેખાય છે, ભાવિન માંદો નથી દેખાતો, પણ થોડો ડાઉન. આજે બગાસો ખાતો હતો ને સવારની મિટિંગમાં, હા, એટલે માંદો જ કહેવાય. તો એ લોકોને વોટ એવર કંઈ હીટ સ્ટ્રોક લાગી ગયો હશે કે વોટ, દે ઓલ આર લિટલ ફિઝિકલી ડાઉન. તો મેં રાહુલને કીધું લે થોડું આઈસ્ક્રીમ. તો ના, નથી ખાવું. મેં રાહુલ તું ના પાડે છે, તને 4 વાડકા પછી અટકાવવો પડે કે મીન્સ નાવ આખું નવું શોપિંગ કરવી પડે, તારા કોઈ જૂના કપડાં આવતા નથી. અને આવા વડીલો એને કહે છે કે ડોન્ટ યુ થિંક તારે FFD કરવું જોઈએ? તો કે નો, ચોખ્ખી જ ના પાડી દે. સો હી ડિડન્ટ ટેક. વોટ આઈ વોન્ટ ટુ સે ઇઝ, આટલું સરસ આઈસ્ક્રીમ જેની સ્મેલથી પણ તમારું સુખ સ્ટાર્ટ થવા લાગે, નોટ ટેસ્ટ, એ પણ રોગી માણસને સુખ નહીં આપી શક્યો. આજે હી ડિડન્ટ ટચ. સો વોટ આર યુ સેઇંગ? આઈસ્ક્રીમમાં, પટેલ આઈસ્ક્રીમમાં સુખ છે કે નહીં? મને તો બહુ લાગ્યું. તો કે એ તમે કિંમત ભરી હશે એમાં. બિકોઝ જો એનામાં હોત તો રાહુલને પણ હમણાં લાગવું જોઈએ. પણ બિકોઝ હી ઇઝ નોટ ફિલિંગ વેલ, હી ડિડન્ટ ટચ. કે ના, ઓલરેડી આઈ એમ ફિલિંગ વેરી વીક એન્ડ ફીવરિશ, આઈ ડોન્ટ વોન્ટ ટુ ઇટ. તો સર્વને એસી ગમે કે નહીં? આવું જૂન મહિનાની આવી ગરમી તો એસી. પણ જેને તાવ આવ્યો હશે એને એમ થાય કે બહુ ઠંડુ લાગે. જો ને ભાઈ, સોલ પહેરી છે, ઠંડી લાગી હશે એટલે જ, રાઈટ? ને તો કેમ કોઈ સોલ પહેરીને આવે, રાઈટ? તો જો એસીથી સુખ હોય તો સર્વને લાગવું જોઈએ, રોગી હોય કે નિરોગી હોય. પણ એવું નથી, રોગીને નથી ગમતું, નિરોગીને ગમે. નંબર 1 ઓવર. નંબર 2, સર્વ કાલે તો લાગવું જ જોઈએ. ભલે મને એને નહીં, પણ મને સર્વને જ લાગવું જોઈએ. જો જડનો સ્વભાવ હોય, પૂતગલનો સ્વભાવ હોય સુખ આપવાનો, અને પૂતગલનો સ્વભાવ હોય તો મને તો સર્વ. પણ નહીં, સરસ મ્યુઝિક ચાલતું હોય, સે આઈ એમ ફોન્ડ ઓફ ક્લાસિકલ, ઇન્ડિયન ક્લાસિકલ, તો ઇન્ડિયન ક્લાસિકલ ચાલતું હોય, પણ સખત ભૂખ લાગી હોય તો કે આ બંધ કરે, આ વિલાપ, સોરી આલાપ, સોરી કરે છે આપણા જીગરભાઈની જેમ. આખું ડાચું બદલાઈ જાય, કેનાઇન્સ ઉપર આવી જાય, પેલું નીચે આવી જાય. યુ શુડ સી ધ ફેસ વેન દે ડુ શાસ્ત્રીય સંગીત. આપણે થાય કે ઇટ્સ મોર ઓફ અ વિઝ્યુઅલ ટ્રીટ એન્ડ નથિંગ ઓફ ધ. ભૂખ લાગી હોય ત્યારે તમને ગમતું નથી. એક પતિ પત્ની હતા, પત્ની આવી, પતિ આવ્યો ઓફિસથી એટલે પત્નીએ પૂછ્યું શું લેશો, શરબત કે ચા? આવા મીઠા વચન બી બહુ રેર થતા જાય છે, રાઈટ?
હા, કમલાને કહેવું પડે, રમીલાને કહેવું પડે, એટલે જે બધી મેડ્સ હોય તેને લાઈક યુઝ્યુઅલી વાઈફ હવે કોઈ પૂછતી નથી કે ચા લેશો, કોફી લેશો કે શરબત કે લીંબુ પાણી કે શું, એવી રીતે એટલા રાગયુક્ત વચનથી, એટલા કેર, લવ એન્ડ કેરથી, નોટ શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેર, હર લવ એન્ડ કેર, સો એટલા કેરથી પૂછે છે અને એને ગમે બી છે. ત્યાં એને વિચાર આવ્યો કે અરે મેં પેલો સટ્ટો કર્યો છે, એની અત્યારના શું સ્થિતિ છે, લાવ ફોન કરીને પૂછી જાઉં. યુ નો વોટ ઇઝ સટ્ટો, રાઈટ? હા, બિકોઝ પીપલ ડોન્ટ નો, યુ નો, ગ્રેટ બિઝનેસમેન ઓલ્સો ડોન્ટ નો કે આને સટ્ટો કહેવાય. આખા ગામને ખબર પડે કે આને સટ્ટો કહેવાય, પણ એમ કે નહીં, એકદમ કેલ્ક્યુલેટેડ રિસ્ક છે. હવે શું કહેવાનું આ વ્યક્તિને? તમે કોઈ સેશન્સ લેજો ને, સટ્ટો શું કહેવાય, પછી જેને કરવો હોય કરે, ન કરવો હોય હું કંઈ પડવાનું નથી વચમાં, પણ એને સમજ તો પડવી જોઈએ કે એ જે કરે છે એ સટ્ટો કહેવાય. પણ ઠીક છે, દેટ ઇઝ નોટ માય સબ્જેક્ટ ટુડે. તો એને પેલું સટ્ટવાનું શું થયું તે પૂછ્યું, તેને પૂછ્યું અને એમાં બધું ગયું. એની વાઈફ કે કોને શું પીશો, તમે કહેશો તો હમણાં કેવડાનું શરબત બનાવી દઉં, કે પેલું પાનો કે શું કહેવાય એને, પેલું કાચી કેરી પન્નો કે આમ પન્નો કે વોટ એવર, એ બનાવી દઉં. એ કકલાટ બંધ કરને. 5 મિનિટ પહેલા તો તને પત્નીના વચન કેટલા સુધિંગ લાગતા હતા અને ધંધાનો લોસ સાંભળ્યો અને તું કહે છે કે કકલાટ બંધ કર. તો એટલીસ્ટ તને તો એ ચીજ ઓલવેઝ સુખ આપવી જોઈએ ને, ઇફ નોટ ઓલ. તો કેવી રીતે પૂતગલનો સ્વભાવ સર્વને સુખરૂપ નથી, તને સર્વકાલે સુખ નથી, અને એ જે સુખ આપે છે એનું પ્રમાણ વધી જાય. સો we had so many ujagras, you know. He reached Ahmedabad at 3:30 in the night. You know, I've told you, Surat gayo, ત્યાંથી Baroda, Nadiad, everywhere he had work. I've yet not asked him what work, but constant work. And at 3:30 he reaches, 7:30 he had a meeting. એટલે hardly any sleep. Next day also till 4 o'clock he was awake, right? 4 વાગ્યા સુધી. તો બહુ થાકનો ઉજાગરો હતો. So when he came to Mumbai at 2 o'clock in the night. I had gone asleep. મેં કીધેલું મને ઉઠાવજે, પણ તે ઉઠાડ્યો નહીં. આગના આય ધમ્મો, તો મને ઉઠાડ્યો નહીં સવારના. તો મેં એને કીધું કે એક દિવસ સરખો રેસ્ટ લઈ લે, ડોન્ટ વેક અપ વિથ મી, એક વાર જરા સરખો રેસ્ટ લઈ લે એટલે યુ આર બેક ટુ ઇટ. સુવા દીધો. એના નોર્મલ ટાઈમિંગ્સ ઉપરાંત બીજા 3 કલાક વીતી ગયા તો બી સુવા દીધો. પછી જેવો ઉઠે ને, જરાક મને હલન ચલન કરતો જોયો એટલે તરત ઉઠે. બધું ના નેમ સુઈ જાય થોડો ટાઈમ. તો કે બાપા હવે કંટાળો આવે સુવાનો, બિકોઝ ઊંઘ પૂરી થઈ ગઈ હોય પછી પડ્યા રહેવાનું પલંગ પર, કંટાળા આવે બધું. અરે લોકો તો કહે છે કે ઊંઘથી સુખ મળે, તો કે હા, પણ થોડું વધી જાય ને ઊંઘ તો કંટાળો આવે છે. તો પછી આવું થોડા ટાઈમ સુધી ના આપે, પછી સડનલી ઉલટો એક્સપિરિયન્સ આપે, તો આ એનો સ્વભાવ નથી. આ બધી તારો મેન્ટલ કોન્સેપ્ટ છે, તે કિંમત ભરી છે. સો રૂલ આઉટ. 4 તો આમ જ ગયા. એકચ્યુઅલી યુ ડોન્ટ નો ઇવન કે આ 4 શું છે, એટલે કાઢી જ દો તમે. 2 જ ઓપ્શન હતા, એમાં પૂતગલ ઇઝ રૂલ્ડ આઉટ, કે આ ન સર્વને ન સર્વકાલે, અને પ્રમાણ વધતા પણ. હવે તમે મીઠાઈ ને રસગુલ્લાના એક્ઝામ્પલ્સ નહીં આપતા, એ બહુ કંટાળો આવી ગયો છે હવે. 3 એક સત્સંગથી ચાલે છે, એટલે મેં ઊંઘનું હમણાં એક્ઝામ્પલ આપ્યું. પણ મને ખબર કોઈ ઊભો થઈ જશે કે પહેલો રસગુલ્લો ખાવ તો સુખ લાગે, પછી બીજો ખાઈએ તો વધુ સુખ લાગે, પછી ચોથો ખાવ તો નંબર બી સેમ રાખે. કેવો રટ્ટો કર્યો હશે કે 18મું રસગુલ્લું ખાવ ત્યારે ના કે બોલ્યા હતા, નિશાબેન બોલ્યા હતા પીઝા કે કંઈક બોલ્યા હતા પરાવર્તનામાં. હવે નહીં બોલતા, હવે આ ઊંઘનું એક્ઝામ્પલ આપજો. સો દેટ ઇઝ રૂલ્ડ આઉટ. તો લેટ્સ ગો ટુ આત્મા ધેન. અરે જ્ઞાની કહે છે કે લોકોના, આખા લોકના જેટલા પ્રદેશ છે ને એટલા આત્મામાં છે. અસંખ્યાત પ્રદેશી આત્મા છે, અને એના દરેક પ્રદેશે અનંત સુખ છે. આ તો કોઈ ગજબનો આત્મા હોવો જોઈએ, આપણામાં તો નહીં જ હોય. આ કોઈ ગજબ આત્માની વાત ચાલતી હશે. આત્માના અસંખ્ય પ્રદેશ. કેટલા પ્રદેશ? એટલે કેટલું?
લોક જેટલા પ્રદેશ કોમ્પેક્ટ થાય છે એ જુદી વાત છે શરીરમાં, પણ એને હા, તો આત્માના લોક જેટલા અસંખ્યાત પ્રદેશ, અને દરેક પ્રદેશે અનંત સુખ રહ્યું. યુ નો અનંત, રાઈટ? સંખ્યાત, અસંખ્યાત. સંખ્યાત which you can count. When it goes above 28 digits, it is called અસંખ્યાત. And when it અનંત, અંત જ નહીં, અનંત. એક એક પ્રદેશે અનંત સુખ છે. જ્ઞાની કે આ અમે અનુભવીને કહીએ છીએ, આ કોઈ વાંચીને કીધું નથી. એટલે કેવલી પ્રરૂપિત ધર્મ છે ને, કેવલી વિતરાગ પ્રભુનો ધર્મ છે. એટલે આ પ્રદેશે પ્રદેશે રહેલું અનંત સુખ અનુભવીને કે છે કે આવું છે, આવું જ અમને તારામાં દેખાય છે. તો હવે આર્યવીર રવિરાજને તમે પૂછો કે તારી પાસે કેટલા પૈસા છે, તો એ લોકોને એટલી બુદ્ધિ નથી કે આખું બેંકમાં કેટલા છે, એફડી કેટલી છે, પેલું કેટલું છે, પ્રોપર્ટી કેટલી છે, કઈ જ એ લોકોને સમજ નથી. પણ છે એમ, ભલે તને સમજ પડતી નહીં હોય તો તું આટલો બુદ્ધું હશે. આમ તો છે ને, મેં 2 વર્ષ સુધીનો અભિગ્રહ લીધેલો કે 2 વર્ષ સુધી ખાલી પ્રેમ આપીશ, નો ટ્રેનિંગ. રવિવારે પૂરી થાય છે. સોમવારથી જોજો જે સડાસડ થશે, એક સરખું તોફાન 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 કરે. મેં તો આઈ એમ વેઇટિંગ ફોર મંડે સનરાઈઝ, માય બાધા વિલ ગેટ ઓવર એન્ડ હિઝ ટ્રેનિંગ વિલ સ્ટાર્ટ. પણ એ ટ્રેનિંગ પહેલાં જ એને પ્રેમ સંબંધ તો ઘણો બાંધી દીધો છે, એટલે એવરીથિંગ ઇઝ ગુડ. અને અહીંયા કંઈ બાયપોલાર નથી કોઈ, એટલે આઈ વિલ બી ગુડ ટુ હિમ. સો પ્રદેશે પ્રદેશે અનંત સુખ. અનંત સુખ છે, પણ દુઃખ કેટલું છે? તો કે એક કણ પણ નહીં. આવો તારો સ્વભાવ. હે પ્રદેશે પ્રદેશે લોકાકાશ જેટલા પ્રદેશ, પ્રદેશે પ્રદેશે અનંત સુખ, અને દુઃખનો એક કણ પણ નહીં. ટૂંકમાં આવો તારો સ્વભાવ છે. સુખ સ્વભાવી છે, દુઃખ તારો સ્વભાવ નથી. જો તારો સ્વભાવ હોત તો ટલી શકતે નહીં, પરંતુ પર્યાયમાં એવી યોગ્યતા છે પરભાવ કરવાની, વિભાવ ઉત્પન્ન કરવાની. એ વિભાવ એ જ દુઃખ છે. પણ ગમે તેટલી તારી તાકાત હોય એટલો વિભાવ ઉત્પન્ન કર, એ સ્વભાવમાં પ્રવેશશે નહીં. તાકાત હોય એટલા અશુભ પરિણામ કર, એક પરિણામ પણ લીકેજ, એકદમ ફોરેનનો માલ છે, જરાક બી લીકેજ નથી થતું. જરાક બી પર્યાયમાંથી દ્રવ્ય સ્વભાવમાં આટલું બી પ્રવેશ પામતું નથી દુઃખ. અને જે પર્યાયમાં જે દુઃખ છે ને, એ બી એક સમયનું છે. unless you do not go on regenerating it, reproducing it, it is એક સમય જેટલું છે. એટલે આમ દુઃખ જાણે આમ સ્વભાવમાં તો દુઃખ છે નહીં, દુઃખ પહોંચી શકે નહીં, પ્રવેશી શકે નહીં. અને પર્યાયમાં બી છે, એ તો એક સમયનું છે. એક સમય પછી પાછા તમે જાગૃત થઈ જાઓ તો દુઃખ સ્ટોપ્સ. પરફેક્ટ. તો દુઃખ શું છે? દુઃખનું સ્વરૂપ. દુઃખ ક્યાં છે? દુઃખનું ઉત્પત્તિ સ્થળ. દુઃખ કોણ ઉત્પન્ન કરે છે? તો કે પોતાની જ પર્યાયની યોગ્યતાથી પર્યાયમાં ઉત્પન્ન કરે છે. સ્વભાવ સાથે એને સંબંધ નથી. સંબંધ રાખવો હોય તો એટલો જ કે જ્યારે સ્વભાવથી વિમુખ થાય છે ત્યારે. બાકી જડની સન્મુખ થાય છે અને આત્મ સ્વભાવથી વિમુખ થાય છે ત્યારે દુઃખ ઉત્પન્ન કરે છે. એકચ્યુઅલી તો આઈ હેવ આન્સર ધ નેક્સ્ટ વન. કેમ? કારણ કે ભ્રાંતિના કારણે એને એમ લાગે છે કે પરની, અહીંયા પર એટલે હવે પૂતગલ જ રહ્યું, બિકોઝ ચાર તો ગ્રાહ્ય જ નથી. પૂતગલની અમુક અવસ્થાથી મને સુખ મળે છે, નોટ ટોટલ પૂતગલ. ગરમ કોફી પીવાની ટેવ હોય અને પછી કોફી આવી હોય ને ઠંડી થઈ જાય ને, એ પીવી એટલે આઈ કાન્ટ યુઝ અ વર્ડ હિયર, પણ વાપરી લો, મૂતર જેવી લાગે. મેં કીધું એટલે બોલ્યું. હા, જે ગરમ પીવાય એ ગરમની જ મજા છે. હા, ઠંડી કઢી કે ઠંડી દાલ હોય તો આમ ચમચીએ ચમચીએ દુઃખની અનુભૂતિ થાય, એ ગરમ હોવી જોઈએ. એવી રીતે
પૂદગલ પણ નહીં, પૂદગલની અમુક અવસ્થામાં સુખ લાગે છે એનો મને સંયોગ થવો જોઈએ. અને પૂદગલની એવી અવસ્થા ન હોય તો ઈચ્છા અનુસાર અવસ્થા હું બદલી અને સુખી થાઉં, આ એની ભ્રાંતિ છે. એક લાઈનમાં કહેવાનું હોય તો ઈચ્છાનુસાર ફેરફાર કરીને પરની અવસ્થામાંથી મેળવવું છે સુખ. ઈચ્છા અનુસાર ફેરફાર કરવાની, એટલે કેટલી બધી ભ્રાંતિ છે કે હું પહેલા તો ફેરફાર કરી શકું, ફેરફાર કરીશ તો હું સુખી થઈશ. કેટલી બધી ભ્રાંતિ છે. એક મોટું પેકેટ છે ભ્રાંતિનું, પણ અંદર બહુ બધા ભ્રાંતિના પેકેટ છે. હું ફેરફાર કરી શકું. આર યુ ગેટિંગ ઇટ? તો પછી દુઃખ ટાળવાના બે જ ઉપાય રહ્યા. સમજો કોઈ વ્યક્તિને કોઈ બીજા વ્યક્તિ માટે સખત રાગ છે અને એ વ્યક્તિ મરી ગયો અને એનું ડેડ બોડી ત્યાં છે અને ઘણા કલાકોથી એ ડેડ બોડી છે. હવે પહેલાંને અત્યંત રાગ હોવાથી એને એવી ઈચ્છા થાય છે કે મારે આને ખવડાવવું છે, પીવડાવવું છે. નથી કરી શક્યો ત્યાં સુધી એને દુઃખ છે, કરી શકે તો દુઃખ નથી. સામે શું છે? ડેડ બોડી, મરદું છે. ઈચ્છા શું છે? એને ખવડાવવું છે, પીવડાવવું છે. હજી એ ઈચ્છા પૂરી નથી થઈ એટલે દુઃખી છે. તો દુઃખ ટાળવાના બે ઉપાય છે. એક, તમે મરદાને ખવડાવો અને પીવડાવો તો તમારું દુઃખ ટળી જાય, કારણ કે તમારી ઈચ્છા શું છે કે આ ખાઈ પીએ, અને ઈચ્છા પૂરી થઈ જાય તો ઈચ્છા ચાલી જશે. તો એક ઉપાય છે કે મરદાને ખવડાવો, પીવડાવો. બીજો ઉપાય છે કે આ ઈચ્છાને શાંત કરી દો. કેટલા ઉપાય છે? કોને બે કીધું? હાથ ઊંચા કરો. કોને કીધું? ભેજું છે? ભેજું છે કે નહીં? કે અમેરિકામાં ભૂલીને આવ્યો છે? કોઈ કે બે ઉપાય, પણ બે ઉપાય જ નથી, એક જ ઉપાય છે. કારણ કે પહેલું શક્ય જ નથી. તમે મર્દાને કેવી રીતે ખવડાવી પીવડાવી શકો? એટલે ઉપાય એક જ છે. આ ઈચ્છાઓને ઉપશમવા માટે સરખું જ્ઞાન મેળવો કે મરદું તેને કહેવાય જેમાંથી જીવ નીકળી ગયો છે. એ કૃપાદેવના પેલા બધા વચન કહું છું, જાતિ સ્મરણવાળા, કે હવે ખાસ પંચાન ભાઈ રાદર, કે હવે એ ખાશે નહીં, હવે પીશે નહીં. મરદું હોય તો એ શરીરને ખાતું પીતું રાખતું તત્વ જ નીકળી ગયું છે. એટલે પહેલો ઉપાય અશક્ય છે, એટલે ખરેખર ઉપાય જ નથી. તો બીજો ઉપાય, ઈચ્છાને શાંત કરો. એના માટે સમ્યક જ્ઞાન લો કે મર્દાનો સ્વભાવ કેવો હોય અને મર્દું શું કરી શકે, મર્દું શું ન કરી શકે, મર્દા સાથે કેવો વ્યવહાર તારે રાખવો જોઈએ, એનું સમ્યક જ્ઞાન મેળવો તો ઈચ્છા શાંત થશે. સપ્રેસ નહીં તો સપ્રેસ થશે. સમ્યક જ્ઞાન હશે તો ઈચ્છા ઓટોમેટિક શમી જશે. પેલું વર્ષો પહેલાં તો આપણે મૂવીઝ જોવા જતા, આ લોકોને નહીં સમજાય, તમને સમજાશે ખોખાન. તો બ્લેકની ટિકિટ કોઈ વાર કીધું જ તમારી બૈરાએ કે આ જોવું જ છે, ગમે તેમ બ્લેકમાં લેવાય તો બ્લેકમાં લેજો, એવું કીધું જ તમારી બૈરાએ? તો તમારે શોધવાનું કે બ્લેકવાળો. કેવી રીતે ખબર પડે કે જેનો ઠસ્સો વધારે હોય તેની પાસે ટિકિટ છે? આમ ફરતો જાય અને આપણે આમ દીન બનીને જોયા કરે. પછી કે 100 का 500, तो कि नहीं 200 में देना हो, तो કે જાઓ જાઓ મિલ જાયગા દૂસરા. એટલે તમે દીન બનીને ઊભા રહો કે થોડો ટાઈમ વેઇટ કરીએ ને તો ભાઈ 500માં. દીનતા કરી છે કે નથી કરી? અહીં કેવી બાય હોય કે કેવો માણસ હોય કે આપણે એને પ્યુન તરીકે ન રાખીએ. અત્યારના તો એ આમ કરવું પડે, બરાબર? અને આપણે ગણ્યા કરીએ કે હજી 4 ટિકિટ છે એની પાસે, ટેન્સી રાખવી છે કે હવે એ. And the moment you know you are after that person, at least your eyes are moving with the person, the moment you know that all the tickets are sold, now you are no more interested in that person. તો સમ્યક જ્ઞાન મળે તો ઈચ્છા શાંત થશે જ. તો આ દ્રષ્ટાંતનો પરમાર્થ શું થયો કે શરીર આદિ જે બી પરદ્રવ્યો છે એ જડ છે. એનાથી તારે સુખી થવું છે. જેમ મર્દાને ખવડાવવું પીવડાવવું હતું, સુખી થવું છે એક એ. અને બીજું ઉપાય શું છે?
કાં તો એનાથી તું સુખી થા, અને કાં તો એનાથી સુખી થવાની ઈચ્છા તું શાંત કરી દે. પહેલું પોસિબલ જ નથી, કારણ કે જડ જડ ભાવે પરિણમે, ચેતન ચેતન ભાવ કૃપાઓ દેખે છે. અને જડ ભાવમાં ન જ્ઞાન છે, ન સુખ છે, ન દુઃખ છે. એટલે શું કરવાનું આવશે? સમ્યક જ્ઞાન મેળવ પ્રભુ, અને ઈચ્છાને શાંત કરતા શીખ, કે જે ઈચ્છા હું કરું છું એ તત્વો વિરુદ્ધ છે. જો એક ચીજ સાંભળી લો, આ તો મારું આંખમાં જોઈને સાંભળો. તારી પરિસ્થિતિ બદલવાની તીર્થંકરમાં પણ તાકાત નથી, અને તારી મનોસ્થિતિ બદલવી હોય તો એક ભિખારી પણ કરી શકે. સાવ જેની પાસે કાંઈ સાધન નથી એ પણ ઈચ્છે તો એની મનોસ્થિતિ બદલી શકે. અને તારી પરિસ્થિતિ બદલવાની તાકાત તીર્થંકરમાં બી નથી. આ જૈન ધર્મ. તું ઈચ્છે તો હમણાં તારી મનોસ્થિતિ બદલી શકે. તું શું કોઈ ભિખારી હોય તે બી બદલી શકે. એડ્યુકેટેડ ન હોય, વેલ્ધી ન હોય, તે પણ એ ઈચ્છે એની એટીટ્યૂડ બદલવા તો એ બદલી શકે. અને તારી પરિસ્થિતિ સર્કમસ્ટન્સીસ બદલવાની તાકાત તીર્થંકરમાં પણ નથી. તું લાખ લોગસ કર કે ભક્તામર કર, પણ જો એ કર્મ ઉદય આવી ગયો હોય તો એને બદલવાની તાકાત કોઈ તીર્થંકર જેનામાં અનંતી કરુણા છે એ તને બોધ આપશે, સન્માર્ગ દેખાડશે, શક્તિ આપશે, જે બી બોલો, પણ તારી પરિસ્થિતિ બદલે, સ્વયંની પણ બદલી નહીં શકે. કર્મ ઉદય પામવા, આ ક્લિયરલી સમજ છે. તો રાવણ ત્રીજી નરકે ગયો છે. કેમ? બેન તમે તો જાણતા છો રાવણ, યુ નો રાવણ? હા, રામ રાવણ. હા, તો રાવણ ત્રીજી નરકે ગયો છે. હા, કેમ? હા, એંગર, આમ તો લસ્ટ હતું ને એનું. હા હા, લસ્ટમાંથી એંગર આવ્યું. જસ્ટ સીતાનું અપહરણ કર્યું એ એક મોટું પાપ આપને ખબર છે, અને એ પાપના કારણે ત્રીજી નરક. ઓકે, સામાન્યપણે આ કથન સાચું છે. સ્ટોરી આપણે જાણીએ. જ્ઞાનીઓ કહે છે કે નહીં, જરા ઊંડાણમાં જાઓ. એને સીતાજીનું અંતરંગ પરિણામ બદલવું હતું. એને જે ભાવ સીતાજીને રામજી માટે થાય છે એવો મારા માટે થાય, એવી મારી ઈચ્છા છે. અને હું રાવણ છું, શક્તિશાળી છું. હું ઈચ્છા અનુસાર એનું પરિણમન ચેન્જ કરીશ. એટલે ત્રીજી નરકે ગયો. આવું તમે તો કોઈ કરતા નથી, રાઈટ? પ્રેસવાલા, તું તો આવું કાંઈ કરતો નથી, રાઈટ? કે મારી ઈચ્છા અનુસાર પરદ્રવ્યમાં ફેરફાર થાય, એવું તમે કરતા નથી. પગે લાગો, પગે લાગો. કારણ કે એનું મિથ્યાત્વ દૂર થઈ ગયું છે. ના, એ ઊંઘતા હતા ત્યારથી જ મને લાગ્યું કે સરખો જવાબ નહીં આપી શકે. આ જ મિથ્યાત્વ છે. અને મિથ્યાત્વના ગર્ભમાં ત્રીજી નરક નથી, અનંતી નરકો છે. ઈચ્છા અનુસાર હું પરમાં ફેરફાર કરી ને સુખી થઈ શકું, દુઃખ ટાળી શકું, આ જ મિથ્યાત્વ છે. પરમાં નહીં. સ્વયંના એટીટ્યુડની વાત નથી કરતો હમણાં, પણ પરમાં ફેરફાર હું ઈચ્છા. અરે થોડો ટાઈમ તારી પુણ્યાય શું સાથ આપી કે તે એક બાજુ ઈચ્છા કરી અને એ પ્રકારે એનું પરિણમન થતું. તું તો એમ માનવા લાગ્યો કે બધું હું મારી ઈચ્છા પ્રમાણે આખા જગતને ફેરવું છે. ચલ મને વશ કરીને દેખાડ. મને શું, એક કણમાં પણ તું ફેરફાર નહીં કરી શકે, એક પાંદડામાં નહીં કરી શકે. સર્વ દ્રવ્યનું પરિણમન સ્વતંત્રપણે છે, તારી ઈચ્છા અનુસાર નહીં. ને તો તારું નામ ધર્મેશ નહીં રાખ, ઈશ્વર રાખ. ઈશ્વર. અને અમે ઈશ્વરમાં માનતા જ નથી, એટલે અત્યારના તો તમારું અસ્તિત્વ બી સ્વીકારીએ છે. જેવા તમે ઈશ્વર બનશો એટલે તમારું અસ્તિત્વ જ નહીં સ્વીકારીએ. કશું નહીં, તારી ઈચ્છા શક્તિને પૂરી પોતાના કામે લગાડ. કાંઈ નહીં. શું નોનસેન્સ કરે છે તું? વિભાવને ભોગવે છે અને એને સુખ કે છે. આ જડ પાછળ જે ભાગે છે એ તો વિભાવ છે. એ વિભાવને તું ભોગવે છે, એને તું સુખ કે છે. પહેલાં તો એ સુખ જ નથી, એ સુખાભાસ છે.
તું બલેલી ખીચડીથી એટલો હર્ષમાં આવી જાય તો સાચી ખીચડી ખાશે તારે તો શું મજા. બલેલી ખીચડી હોય ને, આમ પોપડો થઈ ગયો હોય એને પેલું આમ તબેથાથી એનો ચમચીથી તબેથાથી કાઢીને બલેલી ખીચડી. બલેલી ખીચડી એટલે જેનું વિપરીત પરિણમન છે એને વિભાવ કહેવાય. એ વિભાવથી તું સુખી થાય છે. બહુ સરસ રસ છે. છેલ્લા 15 દિવસ છે હવે. અને હવે વલસાડમાં હમણાં શરૂ થાય ને કેરી, તો દરરોજ મને એક બોક્સ આપી જાય છે. અમારા ઘરની કેરી છે, અમારા ખેતરની કેરી છે. જલ્દી લાવો ને, 21મી સુધી. 22મી બપોરના 2 વાગે બંધ થાય છે. 1:30 વાગ્યા સુધી ખાશું આપે. 22મી બપોરના 2 ને સમથિંગ કંઈક આવ્યું છે હમણાં ફોરવર્ડ કે 2 ને સમથિંગ ભાગે આદરા બેસે છે, પછી નહીં ખવાય. મેં તું જેને લાવ્યો હવે આ શિબિરમાં લઈ આવજે. એટલા બોક્સ આવ્યા, મેં બધી વેચી દીધી આ લોકોમાં. આત્મા પિત્તના આપણું લંચ હતું ને, બધા તમે ગોળી ગોળીને કેટલા રસથી રસ પીતા હતા. તો એ 3 દિવસ બાદ બધા ટોપલા ભરી ભરીને લાવતા હતા. એ પણ કેમ એવું નહીં થતું હોય કે 22મી પહેલાં જલ્દી પહોંચાડી દઈએ. સ્પ્રેડ ધીસ વર્ડ. સ્પ્રેડ ધીસ વર્ડ. ભાઈ 23મી લાવશે તો મારે શું કામ નહીં. એ આપણે કરીએ નહીં, કરાવીએ ને અનુમોદીએ બી નહીં. પછી એના માટે આપણે આખું ક્ષેત્ર બદલવું પડે. જ્યાં આદ્રા નક્ષત્ર નથી એવા ક્ષેત્રે જઈ કેરી ખાવી પડે પછી આપણે. કારણ કે આ આદ્રાનો નિયમ ખાલી આ જ ઝોન માટે છે કે ધીસ ઇઝ ફોર ધ ટ્રોપિકલ ઝોન. એ બીજે લાગુ નથી પડતું. અમેરિકાને બધું લાગી નથી પડતું. હવે એ અલગ વાત છે, જેને ખાવી હોય ખાય, ન ખાવી હોય ન ખાય. પરમાં હું ફેરફાર કરી શકું આટલું તું માને છે ને, એમાં જ તારી અનંતી નર્ક થઈ શકે એમ છે. આટલું માનવામાં કરતો બી નહીં હોય કે આપણે છે ને કોઈમાં ઇન્ટરફેર નથી કર્યું. બાકી ઇન્ટરફેર કર્યું હોત ને તો સીધો થઈ ગયો હોય. તે આટલું તે માન્યું ને, એને મિથ્યાત્વ કહેવાય. મિથ્યાત્વના પેટમાં ગર્ભ નથી સમજતા તો શું કરું તમે? ગર્ભ એટલે સમજ્યા? એના બૂમમાં અનેક નરકો ઊભી કરી શકો એટલી તાકાત છે મિથ્યાત્વનો નાશ. કઈ રીતે ઉત્પન્ન? તો કે અજ્ઞાનતાના કારણે આધાર બુદ્ધિ રહે છે તારી, કે પરની આવી અવસ્થાથી હું સુખી થાઉં. એ માટે પરની એવી અવસ્થા કરું અને એવી અવસ્થા સતત મારી સાથે રહે કે જેથી ધીરુભાઈ અંબાણીને કેરી બહુ ભાવતી. તો કે આવું ચાલુ કેમ? ઇન્ડિયામાં 2-4 મહિના જ મળે, મને 12 માસ કેરી ખાવી છે. તો જામનગર જ્યારે રિફાઇનરી સ્ટાર્ટ કરી, એ કે ડુ વોટ એવર યુ કેન, બટ આઈ વોન્ટ મેંગોઝ 12 months in a year. I don't know how they manage, but every month કેરી જુદી જુદી ટાઈપની ઉતરતી હશે. તો અમે જોઈને આવ્યા છે 1.5 લાખ ઝાડ, અને એક ઝાડ ઉપરથી 200-300 કેરીઓ નીકળે. આમ યુઝ્યુઅલી મેંગો ટ્રીઝમાં એવરી ઓલ્ટરનેટ યર્સ કેરી આપે, પણ એમના ઝાડ એવરી યર આપે છે. વોટ એવર દે મસ્ટ બી ડુઈંગ. સો કેટલી થાય? એક ઝાડની 300 કેરી. અરે વેપારીઓ તો ગણો, એટલે 2 કરોડ કેરી, 4.5 કરોડ કેરી, અને એક પણ વેચતા નથી. પોતાના કન્ઝમ્પશન માટે, ગિફ્ટિંગ માટે. લાર્જેસ્ટ એક્સપોર્ટ. આઈ બી સો દેટ. મેં કહ્યું કોક વાર નેમીજીને મન થાય કે હવે ધરમપુર કેરી સ્ટાર્ટ કરવી હોય તો, પણ આઈ ડોન્ટ થિંક કરવાના છે. આર્યવીર અવિરાજના છોકરાઓ ખાઈ શકશે કે, બિકોઝ ઇટ ટેક્સ 20-30 years. પણ એમાં શું છે? લેગેસી. યસ, બધું મને મળે એટલા માટે થોડી કરવાનું છે, આગળ બી મળે. અત્યારના આપણે બધા એકદમ સરસ ભજન કરતા કરતા વાવશું. આગળના છોકરાઓ કહેશે કે શું સારું કામ કરી ગયા, હોસ્પિટલ ને બધું તો બરાબર છે. અમે ધરમપુરની કેસર કેરી ખાશું એવી રીતે. સો વી આર ઇન મિડ્સ્ટ ઓફ ધ મોસ્ટ ટેકનિકલ એરિયા નાઉ.
તો કઈ રીતે ઉત્પન્ન કરે છે? તો કે એકદમ અજ્ઞાનના કારણે આવી એની માન્યતા. આધાર બુદ્ધિ, આધાર બુદ્ધિ, આધાર બી લેતા સુધી મને વાંધો નથી, પણ આધાર બુદ્ધિ નહીં રાખ. હું લીંબુ પાણી હમણાં ઠંડુ પીવો, એક તો 2 કલાક બોલ્યો અને આમ ઠંડુ લીંબુ પાણી આવે, મને શાતા લાગે. શાતા એ જ સ્ટુપિડિટી છે, પણ લીંબુ પાણીમાં જે સુખ છે ને, આધાર બુદ્ધિ તો તોડે જ કે આ મારો મોહ છે, આ મારી મૂર્ખતા છે, કે મને હજી ગમે છે. તો ચારિત્ર મોહ લાગુ પડશે. છે ને ઇન્ડિયન પિનલ કોડની જુદી જુદી કલમો છે. અટેમ્પ્ટ ટુ મર્ડર, તો તું આધાર બુદ્ધિ લાગશે તો સીધી દર્શન મોહની સજા લાગી જશે. તું આધાર બી લેશે કે હા મને અત્યારના સુખ લાગ્યું, આઈ એમ ક્રેઝી, પણ મને લાગ્યું, હા બેટા બરાબર મને બહુ લાગ્યું, કેટલો કપાલ આગળ કર્યો મેં જોયું નહીં, ચાંદલા માટે કેટલું બધું સુખ લાગતું હતું નહીં. તો કે સુખ તને લાગ્યો, એ લોકોને હસવું આવે. સુખ એક આધાર બુદ્ધિ અને એક આધાર. થર્ડ લેવલ પર તો આધાર બી નહીં લેતું, કે જરૂર જ નથી, આ કોઈ ઘટના જ ઘટવાની જરૂર નથી મારે સુખી રહેવામાં. પણ ધીમે ધીમે પણ એટલીસ્ટ આધાર બુદ્ધિ તું તોડ. આ આધાર બુદ્ધિના કારણે તારી કલ્પનાઓ, ઇષ્ટ અનિષ્ટની કલ્પનાઓ એકદમ સ્ટ્રોંગ થતી જાય છે. અને પછી તું જે સુખ પ્રાપ્ત અનુભવે છે ને એ કલ્પનાનું છે. એટલે શું કહેવાય રીટા દીક્ષિત? એને શું કહેવાય? કલ્પિત. છોકરાનું નામ કલ્પિત છે. કલ્પનાથી ઉત્પન્ન થયેલું કલ્પિત. એટલે તું વાસ્તવિક સુખ તરફ હજી સુધી તે કઈ મહેનત જ નથી કરી. તું કલ્પિતથી જ સુખી થયું. બલેલી ખીચડીથી તો કે મસ્ત હતી ખીચડી, અલે આ ખીચડી જ નહોતી. તું વિભાવને જ સુખ માની લે છે, તો હજી તો કેટલા સત્સંગોની જરૂર પડશે તને. એટલીસ્ટ એનું ભેદનાન તો કરતા છે કે આ વિભાવ છે એટલે મને આ ગમે છે. આ ટાબરો બીજાનો હોત તો કે બહુ ધમાલ કરે છે. આ ટાબરો તારા નામે હોય, કેટલો ક્યુટ છે એકદમ. આ કલ્પના જ છે ને, બીજાને અવાજ લાગે ને મને મ્યુઝિક લાગે. અને બચમાં બોલે આમ આજકાલ તો જે આરતીમાં બંને ભાઈઓ એ દોસ્તીની જેમ ધૂને. મેં કીધું હવે નથી લઈ જવાનું, બધાનું ધ્યાન તમારા ઉપર રહે છે મહાવીર સ્વામીને છોડીને. 2 જણ યુઝ્યુઅલી વી હેવ સીન લાઈક બ્રધર્સ ઓફ સેમ એજ ફાઇટિંગ, બટ દે હેવ અત્યાર સુધી તો છે. તો બંને જણા ભેગા મળીને આમ કરે અને પાછળ બધા ગીગી અવાજ આવે. મેં તો આવું તો કઈ જય જય આરતીનું ટ્યુન નથી. મેં કીધું હવે તમે લોકો અવાજ કરશો કે કોઈ બી આમ એક્ટિંગ કરશો તો હું આરતીમાં લઈ જાઉં, કે બધાનું ધ્યાન તમે મહાવીર સ્વામી પરથી તારા ઉપર લો છો. તો કે બાપા વી વોન્ટ ડુ, અને પાછા કરે બી ખરા. ચાલો એનો તો છોડો, પણ આપણા નામે હોય તો કેટલી મજા આવે, આમ સુખ લાગે. આ કલ્પિત સુખ છે, તે કલ્પના કરી છે. હમણાં એને કંઈક મારે તો છે ને પેન આમથી આમ ન ચાલે મારા ડેસ્ક પર, એને આવીને ઝપાટામાં બધું જ ખતમ કરી દે. એવું એકાદ કરશે ને એટલે કંઈ લાવતી નહીં એને છોકરા. કલ્પિતનો કોઈ ભરોસો નહીં. પતિ પત્ની હતા, પતિ પત્નીને કીધું મારો વિચાર છે એક ભેંસ ખરીદ. પત્ની કે વેરી ગુડ, દરરોજ તાજું દૂધ મળશે અને ભેંસનું દૂધ છે એટલે સરસ મલાઈ થશે. મારી માને બહુ ભાવે મલાઈ, તો આપણે મલાઈ ત્યાં મોકલશું અને દૂધ આપણે પીશું. મારી મમ્મીને બી બહુ ભાવે. હવે બિઝનેસ ક્લાસમાં બી ફિટ નથી થતી, પણ જો હજી મલાઈ આપો તો અડધો વાડકો ખાઈ જાય. તો આ પતિ પત્નીની વાત હતી કે મલાઈ છે ને, પેલી પત્ની કે હું મારી માને મોકલીશ. પેલો કે શેની તારી માને? તારી માને છે ને, આપણે ખાશું મલાઈ બિસ્કિટ, મલાઈ બ્રેડ ખાશું, તારી માને શેની મોકલે છે? તો કે ના મલાઈ તો મારી માને જ જશે, આપણે દૂધ પીશું. ઝઘડો વધ્યો, એટલા મોટા અવાજ થવા લાગ્યા.
ઘરની બહાર ઝઘડતા ઝઘડતા નીકળી ગયા. નેબરે કીધું કે તમારી ભેંસ મારું પાક ખાઈ ગઈ છે. પેલો કે ગાંડા ભેંસ હજી છે જ નહીં. તો કે તો ઝઘડો છો કેમ? સમજાય? So everything is કલ્પના જનિત, all mess within. સમ્યક નિર્ણય કર કે પર ન હેય છે ન ઉપાદેય છે, માત્ર જ્ઞેય છે, દુઃખ આપનાર પર નથી. મારું સ્વનું અજ્ઞાન, મારી મિથ્યા માન્યતા, મારા પૂર્વના કુસંસ્કારો અને એમાં એલર્ટનેસનો અભાવ. And I just say, if I sit and think, I will only come to this conclusion. એના વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે જો કર્યા તો તને જ કોમન સેન્સ લાગવા માંડશે. તને સત્સંગ નહીં લાગે, તને કોમન સેન્સ લાગશે. અને જ્યારે તમને કોમન સેન્સ લાગે ને ત્યારે ઇટ શોઝ યોર કન્વિક્શન. હજી તમને લાગે ને અપૂર્વ વાત કરી બાપાએ, ત્યાં સુધી ઇટ હેઝ નોટ બીકમ યોર કોમન સેન્સ. સો આઈ વિલ બી હેપી, કારણ કે બાપાએ આટલી સરસ વાત કરી તો આપણે ખુશ તો થઈએ કે નહીં, આટલી મહેનત કરી તો. પણ તમારામાં કાંઈ નથી થયું. તમને એમ લાગે કે આજે એકચ્યુઅલી છે ને કંઈ કીધું જ નહીં, બધું કોમન સેન્સનું જ કીધું. ત્યારે હું કહીશ કે તમારી લેવલ ઊંચી થઈ છે. કારણ કે હવે એ જ રીતે તમે વિચારો છો, એ જ રીતે તમે જુઓ છો, એ જ રીતે તમે અનુભવો છો. જ્ઞાન, દર્શન, ચારિત્ર. ગુરુ સમજાવે છે, ભાઈ શરીરાદિ દ્રવ્યો, આ પંચેન્દ્રના વિષયો તારાથી ભિન્ન છે. એટલું જ નહીં, અને તું સુખથી ભરપૂર છે, તારે કેમ યાત્રા કરવાની? આ લોકો 5 દિવસ માટે અમેરિકા જાય ને વેગસ શોમાં જાય. અરે તારા ઘરમાં જ ઘણું કામ છે. તારી અંદર તું સુખથી ભરપૂર છે, અને પેલું તો સાવ ભિન્ન છે. તું ભિન્નને એક કરવા કેમ જાય છે? ભિન્નને મમ ભાવ કેમ કરે છે? ભિન્ન પ્રત્યે એકત્વ મમત્વ કેમ કરે છે? તું જ સુખથી ભરેલો છે. અને આ તું ગમે તેટલું કરશે નહીં થઈ શકે. તેલ ને પાણીની જેમ છૂટા જ રહેશે. તું મિક્સરમાં કર, જેવું પેલું શાંત થશે એટલે તને ખબર પડશે તેલ તેલ, પાણી પાણી. જે ભિન્ન છે ભિન્ન જ રહેશે. તારું અનંત વીર્ય તું નાખી દે ને એની અંદર તો બી ભિન્ન જ રહેશે. અનંત વીર્ય છે તારામાં? છે? પ્રગટ તો નથી ને? કેવલ જ્ઞાન તો નથી થયું ને? અનંત વીર્ય બી તું નાખી દે ને તો પણ ભિન્ન ચીજને તું એક નહીં કરી શકે. સો આઈ એમ સેઇંગ ટેકનિકલ ઇન ધીસ સેન્સ, ઓનલી ઇન વર્ડ્સ. બાકી તો આ જ વાત મેં કરી છે. જ્ઞાની એક બાજુ પહેલા પરનું સ્વરૂપ તને સ્પષ્ટ કરશે. જો એનામાં જ્ઞાન નથી, એનામાં સુખ નથી, એનામાં દુઃખ નથી, સુખ દુઃખ આપવાનો સ્વભાવ નથી, પરમાં તું ફેરફાર કરી શકે એવું કંઈ પોસિબિલિટી જ નથી. તું કલ્પના કરી શકે અને કલ્પિત સુખ લઈ શકે અને એમાં મરી જશે તું, એમ કરીને સમજાવીને. બીજી બાજુ આપણો ચૈતન્ય દરબાર બતાડે. પણ તું શું કામ ભાગે છે બહાર? તો કે બસ સુખ વિના કેવી રીતે જીવાય? તો કે અરે હું તને સમજાવું. દેખો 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 દિલ્હી કા કુતુબ મીનાર દેખો. શું? હા, મુમતાઝને મેં જોયેલી બાયોસ્કોપમાં બતાવતી. હા, તો એ કે આગ્રા કા તાજમહાલ દેખો. પેલું ડબ્બામાં જોવાનું ને. શું તમારા જમાનામાં છે જ નહીં આવું? આમ ડબ્બામાં આમ કરીને જુઓ અને પછી બોલે કે હવે દિલ્હીનું આખી ઇન્ડિયાની ટ્રીપ કરાવે. તો દિલ્હીનો આ દેખાવે, આગ્રાનો દેખો દેખો દેખો, જયપુર કા હવા મહેલ દેખો. ત્યાં જઈએ તો પછી ના પડે હા આપણે, પણ હવા મહેલ આપણે એક કુતૂહલ ઉત્પન્ન કરે કે એકવાર જવું છે જયપુર, એક વખત દિલ્હી જવું. પેલા કોરિયાથી આવીને પંજાબીમાં ફોટા પડાવી ગયા, કંઈ ન્યૂઝ બ્યૂઝ જોતા જ નથી. ઠીક છે, કેટલું પરાવર્તનનું ટેન્શન રહેતું હશે. ન્યૂઝ સુદ્ધા જોતા નથી કોઈ. તારા પ્રદેશે પ્રદેશે દીવડા છે અને તારા આત્માની આજુબાજુ ભયંકર મોટો દરવાજો, કોટ, ફોર્ટ છે. બહારનું એક ચીજ અંદર આવતી નથી, ન પર દ્રવ્ય ન પર ભાવ. એવો જબરજસ્ત કોટ છે અને એક એક પ્રદેશે દીવડા છે. જો તું પ્રગટાવી શક્યો ને પર્યાયમાં, તો
તો ઇમેજિન શું થાય. પ્રદેશે અસંખ્યાત દીવડા ચલ હલે. આવું કોઈ સંજય લીલા ભંસાલી કરે તો આપણે આમ જોતા રહી જઈએ. હા, 50 દીવડા કરે એમાં તો આખો એનો સીન આમ ભવ્ય બની જાય. અરે અસંખ્ય દીવડા છે, તું બસ પ્રગટાવ પર્યાયમાં. આખો ચૈતન્ય દરબાર, તારું ભવ્ય અસ્તિત્વ, તારું મહિમાવંત અસ્તિત્વ, તારું પરમ શોભનીય અસ્તિત્વ. એટલે ભલે અદ્રશ્ય છે, પણ તું કોઈની પાસે જાણ ને, જેમને અનુભવ્યું છે તેના સંગમાં રહે, એની ખુશી ખુમારી જો, એનું ભિખારીપણું કેવું ટળ્યું છે એ જો. એનું એટલે તો એને સ્વામી કહીએ છે, ગુરુને સ્વામી, ભગવાનને સ્વામી કહીએ. કારણ કે જેના બધા દીવડા પ્રગટ્યા છે, જેવો સ્વભાવમાં છે તેવું પર્યાયમાં પ્રગટ્યું છે. કેવું અદભુત. તો ત્યાં નજર કર પ્રભુ. સ્વરૂપનું જ્ઞાન મેળવ, સ્વરૂપનો લક્ષ્ય કર. તારી માન્યતા, તારી કલ્પના, તારા કુસંસ્કાર એ બધાથી મુક્ત થા. જેમ જેમ ગુરુનો બોધ, ગુરુ પ્રત્યે પ્રીતિ વધે ને ગુરુનો બોધ સાચો ભાસવા લાગે, ત્યાં તારો દર્શન મોક્ષીન થતો જશે. એટલી હદનો કે ચારિત્ર મોહ તો આમ જાણે ઓટોમેટિક થતો હોય એવું લાગશે, અથવા અલ્પ પ્રયાસે જતો હોય એવું લાગવા માંડશે. કસ્તુરી મૃગની જેમ સુગંધ આવે છે, સુગંધ આવે છે પોતાની નાભીમાંથી, આખા જંગલમાં ફરે છે. અને તું સુખનું વેદન તો કરે જ છે ને, ભલે સુખાભાસનું છે, વિભાવનું છે. શક્તિ કોની? આત્માની. એટલે એકચ્યુઅલી તો તું આત્માને જ વેદે છે. જ્યારે તું વિષયોમાં બી સુખી થાય છે, તું આત્માની શક્તિને જ વેદે છે, પણ બલેલી ખીચડી. કારણ કે વિપરીત પરિણામ, જ્ઞાની કે વિપરીત અવસ્થામાં તને આટલું સુખ લાગે, તારી સમ્યક અવસ્થા થશે ત્યારે તું ઉડતો હશે. જેને સાવ ગંદી થયેલું, તમે પીઝા રહેવા દો 15-20 દિવસના પહેલા ડૂચા ખાઓ, એ તમને આટલા ભાવે છે, તો ફ્રેશ ગરમ ગરમ પેલું કયું પીઝા કહેવાય? વુડ ફાયર. યસ. આમ ગરમ ગરમ પીરસે તો તને કેવા જલસા થઈ જાય. તો શું કામ તું આવું કરે છે? તો વિવેકનો સૂર્ય અસ્ત થઈ ગયો છે ને, એટલે અંધકાર થઈ ગયો. એટલે નિકટવર્તી જે છે શરીર આદિ, એની સાથે તું એકમેક થઈ ગયો છે. બસ ત્યાં ચૂક્યો. પર જ્ઞેય પરમાંથી સુખી થવાની તારી બધી ચેષ્ટા પ્રયત્ન આકાશ કુસુમવત છે. It's like trying to experience sky lotus, Akash Kusum, which is not there. So never. See, તૃષ્ણા તારી એટલી છે, કદાપી સમુદ્ર તૃપ્ત થઈ જશે, બધી નદીઓ એનામાં વહે તે, તારી નહીં થાય. કારણ કે તારી એક ઈચ્છા પૂરી થાય, ભોગવાઈ જાય, તરત જ ક્યુમાં બીજી, વિધાઉટ ઇવન 5 સેકન્ડ ગેપ, તરત બીજી ઈચ્છા ક્યુમાં છે, પછી ત્રીજી ઈચ્છા, ચોથી ઈચ્છા. સોક્રેટિસને એના શિષ્યો લઈ ગયા એક સરસ ચીજ, એક દુકાન બતાવવા, અને દુકાનમાં બધી સરસ ચીજો હતી, અને બહુ પ્રસન્નતાથી સોક્રેટિસ જોતા હતા. અને પછી સોક્રેટિસ કે આપ કંઈ લ્યો ને? તો કે નહીં. તો કે તમને સારી તો લાગે છે? તો કે તો કેમિસ્ટની દુકાને તો બધી જ દવા સારી હોય ને, પણ ખાલી રોગીઓને જ લેવાનું મન થાય, નિરોગીને બિલકુલ લેવાનું મન ન થાય. પણ હી વિલ નોટ ક્રિટિસાઇઝ એની મેડિસિન. બધી મેડિસિન માટે એમ જ કહેશે કે બધું સરસ છે, સરસ છે, અને લેશે નહીં, પણ મને ખપ નથી. સોક્રેટિસ કહે કે અજ્ઞેય છે પર, પણ મારા માટે ન હેય ન ઉપાધેય, ખાલી જ્ઞેય. કેટલી સિમ્પલ વાત. તો હું કોણ છું, કેવો છું? એક માણસ પ્લેનમાં, પ્રાઇવેટ જેટમાં જતો હતો અને ક્રેશ. એ ફેલ. હમણાં પહેલાં છોકરાઓ મળ્યા ને કોલંબિયામાં,
કેટલા 4 છોકરાઓ કે 4 કિડ્સ રાઈટ આફ્ટર 40 days પ્લેન ક્રેશ થઈ ગયું, પ્લેન વર્ટિકલ ઝાડમાં પડ્યું, પાયલટ ડાઈડ, મધર ડાઈડ અને ધ લોકલ ડાઈડ, પણ એ 4 છોકરાઓ ખબર નહીં મળ્યા જ નહીં. આફ્ટર 40 days they found it. The whole country is rejoicing right now. પણ ખાવા પીવાનું મળ્યું હશે કે નહીં, કે માસ કમન કરી દીધું હશે, they hospitalized now but they are safe. તો આવી રીતે એક પ્લેન પડ્યું ઝાડ પર, અને પેલો ઝાડ પર આમ લટકેલો છે, ન નીચે ઉતરી શકે ન કરી શકે. એ બિચારો કે કોઈક જતું હતું તો એને પૂછ્યું કે ભાઈ સાહેબ અહીંયા આજુબાજુ કોઈ એરપોર્ટ છે? તો કે ખબર નહીં. કે કોઈ રેલવે સ્ટેશન છે? તો કે ખબર નહીં. તો કે આજુબાજુ કોઈ રેસ્ટોરન્ટ છે? તો કે ખબર નહીં. તો કે સાલા તને ખબર શું છે? મારા જેવો ઢો છે? તો કે તમારા કરતાં તો હોશિયાર છું. યુ ડોન્ટ નો વેર યુ આર, આઈ નો એટ લીસ્ટ વેર આઈ એમ. યુ ડોન્ટ ઇવન નો વેર યુ આર. જ્ઞાની કહે છે કે યુ ડોન્ટ ઇવન નો હુ યુ આર. એટલે તમે તો કશે ડાયલોગમાં ઉતરતા જ નહીં. કોઈ કહેશે કે તમે ક્યાં જઈ રહ્યા છો નથી ખબર. વોટ ડુ યુ વોન્ટ ઇન લાઈફ યુ ડોન્ટ નો. વેર આર યુ ગોઈંગ યુ ડોન્ટ નો. એટલીસ્ટ યુ મસ્ટ બી નોઈંગ હુ યુ આર. And you say, no, that I'm trying to experience. For 40 years also, I don't know who I am. હું કોણ છું? કે આટલું વિચારતો નથી તું કોણ છે, તારું સ્વરૂપ કેવું છે, તું સુખ સ્વરૂપી છે તો ત્યાં કેમ ભાગે છે? ખાજ તો આવ્યા જ કરવાની છે. હવે લેબનો જમાનો ગયો કે લેબ ગ્રોન ડાયમંડનું, કે હવે નવું કંઈ આવ્યું કે હજી એ છે? બસ તો અમને આ કરવું છે, એના પછી બીજું આવશે, એટલે પાછી ખનજ આવ્યા જ કરવાની છે ડેથ બેડ સુધી. તું મૂક ફૂલ સ્ટોપ. આ બધા જુવાન છોકરાઓએ ફૂલ સ્ટોપ મૂક્યો છે. બુદ્ધુ હતા એટલે નહીં. આ તો ગ્રેજ્યુએટ ક્યાંથી એક વખત શાકભાજી લેવા ગયો, તો એને કીધું કે મને 3 કિલો ટામેટા આપ. એને ખબર નથી શું ભાવ, એટલે જે હોય તે હવે 5-10 રૂપિયા આમ તે. તો એને જોલી એની મમ્મીએ આપી. તો એમાં એને બધા ટામેટા મૂક્યા. પછી કે આ કોલું કેટલાનું? કોલું પમ્પકિન. મૌલિકે પૂછ્યું તો કીધું પમ્પકિનનું જે ભાવ હશે તે આપણે તો કંઈ ખબર નથી. અને પછી પમ્પકિન એને થેલીમાં મૂક્યો. પછી શાકભાજીવાળાએ કીધું ભાઈ તમે MBA છો? તો તને કે તે ખબર? હજી આજે જ રિઝલ્ટ આવ્યું, હજી મારે પપ્પા મમ્મીને બી કહેવાનું બાકી છે કે હું પાસ થઈ ગયો. પણ તને કેવી રીતે ખબર? તો કે ટામેટા ઉપર કોલું નાખો છો એટલે MBA જ હોવા જોઈએ. તમે સ્ટ્રીટ સ્માર્ટ અને લંડન જઈને જે ભણે ને એક સ્માર્ટ. 85 આવે, 95 આવે, 97 આવે, પણ એક સ્માર્ટનેસ અલગ. ખોખાણીને ત્યાં તને પ્યુન તરીકે ન રાખે, એને સ્ટ્રીટ સ્માર્ટ જોઈએ. થઈ જશે. હવે એના માટે તો યુ હેવ ટુ કમ ટુ ઇન્ડિયા ઓનલી. યુ કાન્ટ સ્ટડી ધેટ ઇન ધેટ યુનિવર્સિટીઝ. એ માટે ધ બેસ્ટ યુનિવર્સિટી ઇઝ ઇન્ડિયા. અને સૌથી બેસ્ટ જોઈતો હોય તો મારી સામે. પણ તારું ઉપાદાન તૈયાર હોવું જોઈએ, નહીં તો તું ઢ જ રહેશે 40 વર્ષે બી. એવી રીતે આ તો સ્વભાવ લક્ષ કરશે તો થશે, ને તો કાંઈ થશે. સી યુ શુડ હેવ. અનેક ધંધા કર્યા, નફા નુકસાન થયા ને દોશી, હું કહું છું આ ધંધો સ્વરૂપાનુસંધાનમાં નફો જ નફો છે. એમાં લોસ જેવું કાંઈ નથી. બસ મેગ્નિફાઈંગ ગ્લાસ પેલા સન રેઝને તમે એ કરો તો કેવી આગ પ્રગટે. પરમાં ભટકતી તારી વૃત્તિને આત્મા તરફ ઇન મેડિટેશન. એન્ડ યુ સી આ બધા દીવડા એક સાથે અસંખ્યાત પ્રદેશ પ્રગટ લીલા લહેર થઈ છે. તો ઘણું કેવું છે, પણ વિભાવ સુખાભાસ જો એમાં જ ઓક્યુપાઈડ રહેશું તો સ્વ સન્મુખ ક્યારે થશું? અને સ્વ સન્મુખ થયા વિના પર્યાયમાં એ પ્રગટશે કેવી રીતે? તો જિંદગીભર કહેતા જશો શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખધામ. એક દીવડો પર્યાયમાં પ્રગટતો નથી. તમે જે બોલો છો એ તદ્દન સાચું છે. સ્વભાવ સુખનો ધામ જ છે. એક દીવડો તો પ્રગટાવીને બતાડે, એક પ્રદેશ.
પણ એના માટે સ્વસન્મુખ થવું પડશે. પણ તું વિભાવથી છૂટો જ નથી પડતો, એક્ટિવિટી પર એક્ટિવિટી પર એક્ટિવિટી પર એક્ટિવિટી, ક્યારેક સંસારના નામે, ક્યારેક સેવાના નામે. તું સ્વભાવ સન્મુખતાનું મેન, આ તો અવસર છે. સીતાજી એના કુખે, એના ગર્ભમાં 2 ચરમ શરીરી જીવ હતા, લવ અને કુશ. શી વોઝ પ્રેગ્નન્ટ વિથ લવ એન્ડ કુશ. જૈન રામાયણ કહે છે કે તે વખતે જ્યારે લવ કુશ પેટમાં હતા તો જેવો જીવ હોય ને એવા સપના આવે. ઉત્તમ જીવ હોય તો એવા બધા ભગવાનના સપના ને એવું આવે. તિર્યંશમાંથી આવ્યો હોય તો ખાટું ખાટું ખાવાનું મન થાય, ઈમલી ખાઈને, કેરી ખાઈને એવું. તો લવ કુશ જ્યારે પેટમાં, સીતાજીને એવા ભાવ થયા, મારે સમેત શિખરજીની યાત્રા કરવી છે. રામજીએ મોકલા, સેનાપતિ સાથે મોકલા કે જાઓ સીતાજીને શિખરજીની યાત્રા કરાવો. આવા ટાઈમે જે ઈચ્છા હોય બધી પૂરી કરાવવાની, એ વ્યવહાર. પછી લોકઅપવાદ, બધું લોકોની વાતના કારણે એમને ત્યાં જવાનું હતું. તો સેનાપતિને કીધેલું કે ભાવથી આખી શિખરજીની યાત્રા કરાવજો. હા, અને જેવી પૂરી થાય પછી સિંહના નામના વનમાં આવો તમે રિટર્ન થતા, ત્યાં કહેજો કે રામે તમને ત્યજી દીધી છે, ગર્ભવતી, લવકુશથી, પેટમાં છે, શી ઇઝ પ્રેગ્નન્ટ. ઇમેજિન 14 years તો વનમાં કાઢ્યા, માંડ અહીંયા આવ્યા. પણ જે બી ઘટના બની, આઈ એમ નોટ ગોઈંગ ઇન્ટુ ડિટેલ. સેનાપતિ કહે છે, સ્મિત સાથે કહે છે, ભલે. હવે આની તો લિમિટ જ નથી, પહેલાની તો લિમિટ બી હતી 14 વર્ષ. આ વનવાસ તો ક્યારે એન્ડ થશે? પેલો વનવાસ તો કઈ આપ્યો તો, આ તો રામ આપે છે, એનો રામ. અને કહે છે કે રામજીને કહેજો કે લોકોની વાત સાંભળીને મને છોડી તો ભલે, વિતરાગ ધર્મને નહીં છોડતા. શું સત્વ હશે આ આત્મામાં? હવે તો સ્ત્રી બોલવાની મારામાં હિંમત નથી થતી. આ આત્મામાં શું સત્વ હશે? નેવર એન્ડિંગ દુઃખ એન્ડ સ્ટીલ મારી પાસે ધર્મ છે, એન્ડ ધેટ્સ ઇનફ. કેવું સત્વ! પછી સડનલી બધી ઘણી ઘટનાઓ લાંબી લાંબી છે ને પછી અયોધ્યા બોલાવે છે રામજી કે અગ્નિ પરીક્ષા આપવી પડશે. અગ્નિ પરીક્ષા આપે જ સીતાજી, પાસ થઈ જાય. રામજી ખુશ થઈ ગયા. રામજી કે હવે ગૃહ પ્રવેશ કરો. કે હવે તો ગૃહ ત્યાગ કરવાનો ટાઈમ છે. હવે તો સંસારનું સ્વરૂપ એટલું ક્લિયર થઈ ગયું છે, હવે ગૃહ પ્રવેશ નહીં કરવું, હવે ગૃહ ત્યાગ કર્યું. કોણ કહે છે કે આ સ્ત્રી છે, આ સમજ છે, આ શૌર્ય છે. પ્રભુ 128ના પત્રમાં કે ગમે તે હો, ગમે તેટલા દુઃખ વેઠો, ગમે તેટલા પરિસર સહન કરો, ગમે તેટલા ઉપસર્ગ સહન કરો, ગમે તેટલી વ્યાધિઓ આવી પડો, ગમે તેટલી ઉપાધિઓ આવી પડો, ગમે તેટલી આધિઓ, એક ક્ષણ આયુષ્ય હો એ બી દૂર નિમિત્ત હો, પણ આમ કરવું જ. આવું દ્રઢત્વ સાથે જો અંતર્મુખ પરિણમનનો પ્રયત્ન કરશો તો અવશ્ય દુઃખ મળશે. ગુરુ એક એવું તત્વ છે કે જે પોતાને તો મોક્ષ માર્ગમાં સ્થિર રાખે છે, પણ એમનું વાત્સલ્ય એવું છે કે બીજાને બી સ્થિર, એટલે કે આત્મસન્મુખ, સ્વસન્મુખ કરવાની પ્રેરણા આપે છે. એવા સદગુરુ મળ્યા છે, દુઃખનું વિજ્ઞાન સમજાયું છે. તો હવે સન્મુખ થઈ સર્વ દુઃખ મુટાવી અનંત સુખ પ્રાપ્ત કરી, એ જ મંગલ ભાવ. સમ્યક જ્ઞાન રૂપી સૂર્ય થાય છે ઉદય, જ્યાં અજ્ઞાન વ્યાકુળતા દુઃખ રૂપી અંધકારનો નાશ, ત્યાં દુઃખ શું છે એ જો જાણો તો પ્રયત્ન યથાર્થ સેવું, સંયોગ આશ્રિત નહીં તે, એમ સદગુરુ પાસે સમજુ દુઃખ તો છે. આત્મનો વિભાવ પરિણામ, એથી શીઘ્ર હવે વિરામ પામ. દુઃખ
દુઃખ ક્યાં છે એનો વિચાર કરું, પૂતગલનો એ સ્વભાવ નહીં. વળી આત્માના સર્વ પ્રદેશે અનંત સુખ સમાય મહી. દુઃખ તો છે અવસ્થામાં નિજ વિભાવ પરિણમનમાં, પર્યાયની યોગ્યતાથી ઉત્પન્ન દુઃખ પોતામાં. દુઃખ છે કેમ એનો કરું વિચાર, ન ઈચ્છું પરમાં હવે હું ફેરફાર. સમ્યક જ્ઞાન થકી કરું ઈચ્છાને શાંત, ના ચાહું પરનો આધાર. હો ગુરુ બોધને પ્રીતિથી સમ્યક જ્ઞાન, વિવેકના સૂર્યથી પ્રગટે દીવડા હજાર. દીવડા અસંખ્યા. કૃપાળુ પરમેશ્વરાય, ધર્મ શિરોમણી યુગ પુરુષાય, ગુણધર ગણધર સદગુરુરાય, જયવંત વર્તો તરણ તારણાય. જય હો જય હો જય હો જય હો. પરમ કૃપાળુ પરમેશ્વરાય, ધર્મ શિરોમણી યુગ પુરુષાય, ગુરુધર ગણધર સદ્ગુરુરાય, જયવંત વર્તો તરણ તારણાય. જય હો જય હો ગુરુરાજ, જય હો જય હો જય હો ગુરુરાજ, જય હો. આશુ પ્રજ્ઞ છો નિશબ્દ દ્રષ્ટા, અહો અહો પ્રભુ ચૈતન્ય ચેષ્ટા. પ્રિય છો પૂજ્ય આપ અમારા, જગના અવલંબન નિરાલંબ જ્ઞાતા. જય હો જય હો જય હો જય હો. અમે ભરેલી મુદ્રા સુખકર, સહજાત્મ સ્વરૂપ સ્વામી મનોહર. જન્મ મરણ ફેરા ટાળો દુઃખ હર, બોધિ સમાધિ દાતા હિત કર. જય હો જય હો જય હો જય હો. ચિન્મય ચિંતામણી ગુરુરાજ, આપને પામી સીજ્યા સૌ કાજ. આપ છો નૈયા જે કરે ભવપાર, નિત્ય નવીન આનંદ અપાર. જય હો જય હો જય હો જય હો. અપૂર્વ વાણી પરમ શ્રુત જ્ઞાતા, આતમ રામી આનંદ કંદા. સમદર્શી સદા ઉદયથી ન્યારા, ચિત્ત વૃત્તિ અહો ચૈતન્યકારા. જય હો જય હો જય હો જય હો. પ્રેમલ કરુણાની અખંડ ધારા, આપ છો તત્વ લોચન દાતા. શ્વાસોમાં સમરૂ ભક્ત વત્સલા, આપ શ્રીના ઉપકાર અનંતા. આપની પરમ ભક્તિ કરશું, આપ કૃપાથી નિજ ઘરમાં ઠરશું. આપ કૃપાથી નિજ ઘરમાં ઠરશું, આપ કૃપાથી નિજ ઘરમાં ઠરશું, આપ કૃપાથી નિજ ઘરમાં ઠરશું. પરમ કૃપાળુ પરમેશ્વરાય, ધર્મ શિરોમણી યુગ પુરુષાય, ગુરુધર ગણધર સદ્ગુરુરાય, જયવંત વર્તો તરણ તારણાય. જય હો જય હો જય હો જય હો. બોલીએ શ્રી સદગુરુ દેવ કી જય, પરમ કૃપાળુ દેવ કી જય, ત્રિલોકના નાથ કી જય, आज के आनंद की जय. ओम. हो आत्म तारे तरવું છે તો
आत्मसिद्धि ने साधीले वितरागी पद ने वरवू छे तो मूड मार्ग विचारी ले तू अनंत शक्ति नो धारक चेतन अजरामर अविनाशी जे जड़ भावे तू भान भूल्यो वैभव सर्व विनाशी चैतन्य भाव मा रमवू छे तो चैतन्य भाव मा रमवू छे तो आत्मसिद्धि स्वीकारी ले आत्म तारे तरवू छे तो आत्मसिद्धि ने साधी ले तू अनंत गुण